તો હૃદય રોગના દર્દીને એ છાતીમાં દુખાવો થાય એ જરૂરી છે? હૃદયરોગના દર્દીને મહદઅંશે છાતીમાં જ દુખાવો થતો હોય. છાતીમાં કઈ જગ્યાએ દુખાવો થતો હોય એ જાણવું બહુ જરૂરી છે. મમ્મી પપ્પાને જો હૃદય રોગની બીમારી હોય તો એ બાળકોને પણ થશે એ જરૂરી છે? એ જરૂરી નથી, પણ મહદઅંશે એ બાળકોમાં હેરિડિટરી ઇનહેરિટન્સને કારણે હૃદયરોગનું પ્રમાણ હોઈ શકે. કોવિડ જે વ્યક્તિને થયો હોય એને હૃદય રોગની બીમારી થવાની શક્યતા વધારે હોય એવું ખરું? કોવિડ થયો હોય એને કારણે હૃદયરોગની શક્યતા એ વખતે કોવિડ પીરિયડમાં આપણે ઘણી જોઈ, પણ એને કારણે આફ્ટર ઇફેક્ટ્સ આટલા વર્ષો પછી એને કારણે થવી એ કહેવું એ બહુ મુશ્કેલ ભર્યું છે. નવી પેઢીમાં લોકોના હૃદય હવે નબળા પડી ગયા છે એવું છે? નવી પેઢીના હૃદય નબળા પડી ગયા એવું નથી, પણ નવી પેઢીને અનહેલ્ધી ફૂડ હેબિટ્સ અને લાઇફસ્ટાઇલને કારણે જે લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ થયા છે એને કારણે હૃદયરોગનું પ્રમાણ યંગ દર્દીઓમાં વધારે જોવા મળે છે. હૃદય રોગના દરેક દર્દીને CPR આપી શકાય? હૃદયરોગના દર્દીને CPRની જરૂર નથી, પણ કાર્ડિયાક અરેસ્ટ જેને થયો હોય એને ચોક્કસ CPRની જરૂર છે. અને સોર્બિટ્રેટ એ દરેક દર્દી લઈ શકે કે ના લઈ શકે? આ બહુ જ અગત્યનો સવાલ છે. સોર્બિટ્રેટ દરેક દર્દી માટે નથી. નિયમિત કસરત કરતા વ્યક્તિને હૃદય રોગ ન થાય એવું ખરું? એવું બિલકુલ જરૂરી નથી. નિયમિત કસરત કરનારને પણ હૃદયરોગ હોઈ શકે. એના માટે ખૂબ સારી રીતના હેલ્થ ચેકઅપ થવું, એના બાકીના પેરામીટર કે બીજા જે રિસ્ક ફેક્ટર્સ છે એને જાણવા બહુ જરૂરી છે. વ્યસન કરતા લોકોને હૃદય રોગ વધારે થાય એ વાત સાચી? એકદમ સાચી. વ્યસન પછી એ ટોબેકો ઇન એની ફોર્મ હોય કે આલ્કોહોલ હોય કે કોઈ પણ ડ્રગ્સનું વ્યસન હોય, એ બધાને કારણે ચોક્કસ હૃદયરોગ થઈ શકે. હૃદય રોગની અસર એ વ્યક્તિની સેક્સ્યુઅલ લાઈફ ઉપર પડે ખરી? પડી શકે અમુક વીક્સ માટે, અને ખાસ કરીને અમુક એવી મેડિસિન વપરાય છે હૃદયરોગ માટેની જેને કારણે પણ સેક્સ્યુઅલ લાઈફ ઉપર અસર થઈ શકે. એક વખત હાર્ટ અટેક આવે ત્યાર પછીથી વ્યક્તિ નોર્મલ લાઈફ ન જીવી શકે? ચોક્કસ જીવી શકે. હૃદયના જે રોગો છે ત્યાર પછીથી એને રિવર્સ કરી શકાય ખરા? આ શબ્દને કદાચ બીજી રીતે લઈએ કે હૃદયરોગ રિવર્સ નથી થતો, પણ હૃદયરોગને તમે ચોક્કસ કાબૂમાં ઘણી મહદઅંશે લાવી શકો છો. કોઈ દર્દીએ બીપીની ગોળી એક વખત શરૂ કરી ત્યાર પછીથી એ બંધ ના કરી શકાય? લાઈફ ટાઈમ લેવી પડે? હવે બ્લડ પ્રેશર છે ને એ એક જ સિંગલ એન્ટિટી નથી, તો એની સાથે લાઇફસ્ટાઇલ મોડિફિકેશનના જો બધા જ પ્રયોગ દર્દી કરે, જેના ચાન્સીસ છે કે 6 મહિને 10% દર્દીઓમાં બ્લડ પ્રેશર ખાસું એવું કાબૂમાં આવી જતું હોય છે. તો જે લોકોને માઇલ્ડ બ્લડ પ્રેશર જેને કહીએ અથવા તો પ્રી હાઇપરટેન્શન કહીએ, એ લોકોમાં એ કંટ્રોલ આવી જાય તો એમને દવા લેવાની જરૂર પડતી નથી. આપણા દેશમાં ફિલ્મોમાં સૌથી વધારે ઉપયોગમાં લેવાયેલો કોઈ શબ્દ હોય તો એ શબ્દ છે દિલ, હૃદય કે હાર્ટ. આ દિલ ક્યાંક લાગી જાય કે તૂટી જાય તો શું કરવાનું એના વિશે તો બહુ ચર્ચા થાય છે, પરંતુ આ દિલની સંભાળ કેવી રીતે રાખવાની એની ચર્ચા બહુ ઓછી થાય છે. ભારત આખી દુનિયામાં હૃદય રોગનું સૌથી મોટું દર્દી છે એવું કહીએ તો કંઈ ખોટું નથી, અને એટલા માટે જ આજે ચેટ તબીબીમાં આપણે ચર્ચા કરીશું હૃદય અને હૃદય રોગો વિશે. અને આપણી સાથે છે ડૉક્ટર જય શાહ, કે જે ગુજરાતના જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે. HCG હોસ્પિટલમાં તેઓ કાર્ડિયોલોજી વિભાગના HOD છે. સાથે ક્રિશ હાર્ટ કેર નામની હોસ્પિટલ છે, એમાં પણ સેવા વર્ષોથી તેઓ આપે છે. હૃદય રોગના હજારો દર્દીઓને એમણે ટ્રીટ કર્યા છે. એમને અઢળક પુરસ્કારો પણ મળ્યા છે, પણ એમાંથી ગુજરાતમાં સૌથી પ્રતિષ્ઠિત કહી શકાય એ પ્રકારનો ગુજરાત ગૌરવ રત્ન પુરસ્કાર પણ એમને મળ્યો છે. આ સિવાય એમણે અનેક કોન્ફરન્સીસમાં પોતે વક્તા તરીકે પણ હાજરી આપી છે, અને આપણું સૌભાગ્ય છે કે આજે હૃદયની વાત કરવા માટે સર આપણી સાથે છે. સર, આપનું આ પોડકાસ્ટમાં ચેટ તબીબીમાં હૃદયપૂર્વક સ્વાગત છે. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. તો સર, આજના પોડકાસ્ટમાં આપણે એવી ચર્ચા કરવી છે કે જે હૃદય રોગ સંબંધિત હોય, ઘણા બધા લોકો એનાથી પીડાતા હોય પણ ડૉક્ટર પાસે જઈને પૂછી ના શકતા હોય. તો એવા કેટલાક પ્રશ્નો અમે તમને પૂછીશું અને એમની બહુ સામાન્ય ભાષામાં સમજ આપણે લોકોને આપવી છે. ચોક્કસ. સર, સૌથી પહેલાં તો આપણે હૃદયની જે મુખ્ય બીમારીઓ છે, હાર્ટ એટેક છે, કાર્ડિયાક અરેસ્ટ છે, સ્ટ્રોક છે કે હાર્ટ ફેલ્યોર છે, આ 4 બીમારી વિશે સમજવું છે, એટલે સામાન્ય લોકો સમજી શકે કે આ 4 બીમારીઓમાં ખરેખર શું થાય છે. તો એ માટેની માહિતી અમને આપો. હૃદય રોગ એને એવી રીતે ડિફાઇન કરી શકાય કે હૃદયની અંદર લોહીની જે નળીઓ હોય, જેને અમે કોરોનરી આર્ટરીઝ કહીએ છીએ, એમાં બ્લડનું પરિભ્રમણ ઓછું થાય કોલેસ્ટ્રોલના અવરોધને કારણે, અને એને કારણે જે છાતીમાં દુખાવો થાય એને હૃદય શૂળ અથવા એન્જાઇના કહેવાય છે. એ એન્જાઇના જ્યારે અમુક હદ કરતાં વધી જાય ત્યારે એની અંદરમાં એટેકનું પ્રમાણ જોવા મળે છે, જેને હૃદયરોગનો એટેક કહેવાય. આ એટેક વિશે વાત થઈ. બીજું તમે મને સવાલ પૂછ્યો જેનું નામ છે હાર્ટ ફેલ્યોર. હૃદયને ફેલ ક્યારે થાય? જ્યારે હૃદયમાં લોહી ઓછું પહોંચે, હૃદયના સ્નાયુ નબળા પડે, અને હૃદયના સ્નાયુની અંદરમાં ડેમેજને કારણે હૃદયની અંદરના પ્રેશરમાં જે ચેન્જીસ આવે ત્યારે એને કહેવાય છે હાર્ટ ફેલ્યોર.
એ મોટે ભાગે હૃદયના સ્નાયુ નબળા પડવાને કારણે અથવા તો હૃદયની નળીઓની અંદરમાં લોહી ઓછું પહોંચવાને કારણે અથવા અનકન્ટ્રોલ બ્લડ પ્રેશર આ મુખ્યત્વે કારણ હોય છે જેને કારણે હાર્ટ ફેલ્યોર થતું હોય છે. ત્રીજું તમે કીધું સ્ટ્રોક એ યુઝ્યુઅલી સેરેબ્રોવાસ્ક્યુલર સ્ટ્રોક એટલે બ્રેઇનમાં જતી નળીની અંદરમાં કોલેસ્ટ્રોલના થરના જમા થવાને કારણે બ્લડ સપ્લાય ઓછો મળે છે બ્રેઇનને, જેને કારણે બ્લડ ઓછું મળવાને કારણે એક સ્ટ્રોક આવે છે જેને આપણે સીવી સ્ટ્રોક અથવા સેરેબ્રોવાસ્ક્યુલર સ્ટ્રોક અમે કહીએ છીએ, જે બેઝિકલી પેરાલિસિસનો એક ભાગ છે. સાદી ભાષામાં સમજાવીએ તો પેરાલિસિસને સીવી સ્ટ્રોક અથવા તો સ્ટ્રોક કહી શકાય. સ્ટ્રોક અને એટેક એ બે સેમ વસ્તુ નથી. એટેક એટલે હૃદય રિલેટેડ, સ્ટ્રોક એટલે બ્રેઇન રિલેટેડ. ચોથું તમે કીધું અરેસ્ટ. સૌથી વધારે અગત્યની વસ્તુ જે એટેકમાં સમજવાની આવે છે એ છે કાર્ડિયાક અરેસ્ટ. કાર્ડિયાક અરેસ્ટ બે રીતે થાય છે. હૃદયની ગતિ ખૂબ વધી જાય અને અનિયમિત થઈ જાય, જેને અમે લાઈફ થ્રેટનિંગ એરિધમિયાસ કહીએ છીએ, જેનું એક મેડિકલ ટર્મિનોલોજીનું નામ છે વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન અથવા વેન્ટ્રિક્યુલર ટેકિકાર્ડિયા. આ બંને એવી કન્ડિશન છે કે જેમાં દર્દીને સડન કાર્ડિયાક અરેસ્ટ થઈ શકે છે. બીજી એક આવી જ કન્ડિશન છે જેને કહેવાય બ્રેડી એરિધમિયા, જેમાં કમ્પ્લીટ હાર્ટ બ્લોક આવે છે અને એમાં પણ હૃદય સડનલી બંધ પડવાની પ્રક્રિયા થઈ શકે, અને આ બંને કન્ડિશનને કાર્ડિયાક અરેસ્ટ કહેવાય છે. એટલે ટૂંકમાં કહીએ તો હાર્ટ એટેક છે એમાં હૃદયની જે નળી હોય છે એમાં બ્લોકેજ હોય છે. કાર્ડિયાક અરેસ્ટ તમે કીધું એ એની રિધમ બંધ થઈ જાય એના કારણે થતું હોય છે. અને હાર્ટ ફેલ્યોરમાં તમે કહ્યું કે હૃદયના સ્નાયુ નબળા પડી જાય છે. અને ચોથી જે આપણે વાત કરીએ સ્ટ્રોકની, કે જે વધારે બ્રેઇન સંબંધિત છે. કરેક્ટ. એટલે હૃદયના જે રોગો છે એમાં દર્દીએ દવાખાને બહુ ઝડપથી પહોંચવું પડે, એ તો બહુ દેખીતી વાત છે. પરંતુ દર્દી પાસે કેટલો સમય હોય છે એ તમે કહી શકો કે કેટલા સમયની અંદર એક ગોલ્ડન અવર જે કહી શકાય કે આટલા સમયની અંદર દર્દીએ દવાખાને પહોંચી જ જવું જોઈએ, તો એ સાચો સમય કયો છે? સાચો સમય એ છે કે જ્યારે દર્દીને છાતીનો દુખાવો થયો અને એ છાતીના વચ્ચેના ભાગમાં થયો, જાણે છાતી પર પથ્થર મૂકી દીધો હોય એ રીતનો દુખાવો થયો, અને આ પ્રકારના દુખાવાનો અહેસાસ એને જિંદગીમાં ક્યારેય કર્યો જ નથી, તો એ દર્દીએ બને એટલું જલ્દી નજીકના દવાખાને જવું જોઈએ, જ્યાં કાર્ડિયોગ્રામની ફેસિલિટી હોય, આઈસીયુ કે આઈસીસીયુની ફેસિલિટી હોય અને એક ક્વોલિફાઈડ ડૉક્ટર અવેલેબલ હોય કે જે એમનું આ કન્ડિશનને ડાયગ્નોઝ કરી શકે. એટલે આ જે અવર છે, જે તમે ગોલ્ડન અવરની વાત કરી, એને એવું કહેવાય છે કે જ્યારે દર્દીને હૃદયમાં દુખાવો થયો અને એ દુખાવો એ હૃદયના એટેકને કારણે હતો, તો એ એટેકની સારવાર જો તમે પહેલાં 1 અવરમાં આપી દો તો એ દર્દીના સ્નાયુ અને હૃદયના એટેકને તમે લગભગ રિવર્સ કરી શકો છો. હવે દુખાવાની તમે જે વાત કરી ચેસ્ટ પેઇનની, હવે છાતીનો દુખાવો છે એ તો ઘણી બધી કન્ડિશનમાં લોકોને થતો હોય છે. ફોર એક્ઝામ્પલ એસિડિટીમાં પણ ઘણા બધા લોકોને છાતીનો દુખાવો થતો હોય, તો ઘણા બધા લોકો અવગણના કરતા હોય છે, ઇગ્નોર કરતા હોય છે કે મને તો એસિડિટીના કારણે આવું અવારનવાર થાય છે. તો એ કયું સ્પેસિફિક પેઇન છે? એવી કોઈ ચોક્કસ માહિતી ખરી કે આ પ્રકારનું પેઇન થાય ત્યારે હૃદય રોગનું પેઇન હોઈ શકે? હૃદય રોગનો દુખાવો જેમ મેં કીધું એ પ્રમાણે હૃદયના વચ્ચેના ભાગમાં થાય, છાતી ઉપર જાણે ભીંસ આવતી હોય એ રીતનો દુખાવો થાય, એની સાથે પુષ્કળ પસીનો થઈ શકે, અને એ જ દુખાવો રિફર્ડ થાય. રિફર્ડ એટલે એ જ દુખાવો તમને ડાબા જડબાની નીચે, હાર્ટના અંદરના સરફેસ તરફ, ડૂંટી તરફ અથવા તો બેક તરફ જો જતો હોય તો એ દુખાવો હૃદયનો અથવા તો હૃદય રોગ રિલેટેડ હોઈ શકે. ઘણી બધી વખતે જમ્યા પછી જ્યારે તમે હેવી ફૂડ કંઈક લો છો અને તમે જમો છો ને એ પછી છાતીમાં ભીંસ આવે એ પ્રકારનો દુખાવો થાય, એ ડેફિનેટલી હૃદય રિલેટેડ હોઈ શકે. ત્રીજો દુખાવો એવો હોય કે જેમાં હૃદયના છાતીના ભાગના વચ્ચેના ભાગમાં જ્યારે ભીંસ આવે એ જ વખતે એની સાથે બેકમાં પણ દુખાવો થાય, તો એ દુખાવો પણ હૃદય રોગનો હોઈ શકે. અને કોઈક વખતે જ્યારે દર્દીને દુખાવાની સાથે નોશિયા અથવા વોમિટિંગનું સેન્સેશન આવે અને ખૂબ પસીનો થઈ જાય, બેચેની જેવું થાય અથવા બેચેની જેવું કે ગુંગળામણ જેવું થાય છે, એ રીતનો દુખાવો થાય તો એ હૃદય રોગનો હોઈ શકે. એને તમારે બળતરા કે એસિડિટી સાથે સરખાવવાની જરૂર નથી. ઘણા બધા લોકો એવું પણ કહે છે કે બેસવાથી દુખાવો થાય છે કે પછી ચાલવાથી દુખાવો થાય છે, એનાથી પણ ડિફરન્શિએટ કરી શકાય. આ વાત સાચી? જી. હવે એ પ્રકારનું હોય કે જેને અમે એન્જાઇના પેક્ટોરિસ કહીએ, કે જેમાં દર્દી થોડુંક ચાલે છે, થોડુંક અંતર ચાલે છે અને છાતી ભરાઈ જાય છે, છાતીમાં ભીંસ આવે છે. પહેલાં હું 2 માળ ચડી શકતો હતો ને હવે હું 1 માળે બી થાકી જાઉં છું, અથવા તો મને શ્વાસ ચડે છે અથવા છાતીમાં દુખાવો થાય છે. તો આ એક એન્જાઇનાનો પ્રકાર હોઈ શકે.
જેને એન્જાઇના ઓન એક્ઝર્શન કહી શકાય. અત્યારે ઘણા બધા વિડીયોઝ પણ વાયરલ થતા હોય છે અને સીપીઆર આપતા ઘણા બધા લોકો શીખી ગયા છે અને ઘણાને શીખવાડવામાં પણ આવ્યું છે. જી. તો સીપીઆર કોને ન આપી શકાય? સીપીઆર કોને ના આપી શકાય? આ એવો સવાલ છે કે જેમાં જો દર્દી ફૂલ્લી કોન્શિયસ હોય, દર્દીના ધબકારા નોર્મલ તમને ફીલ થતા હોય અને દર્દીનું બ્લડ પ્રેશર તમે જ્યારે પણ લઈ શકતા હોય, એ કન્ડિશનમાં હોય અને બ્લડ પ્રેશર લઈ શકે અને આવતું હોય તો એવા દર્દીને સીપીઆર ના અપાય. બીજી વસ્તુ, જે દર્દીને હૃદયના ધબકારાની અનિયમિતતા કોઈ નથી, હૃદયના ધબકારા નોર્મલ તમે સેન્સ કરી રહ્યા છો, તો એ દર્દીને સીપીઆરની જરૂર નથી. અને દર્દી કોન્શિયસ છે, તમારી સાથે કોમ્યુનિકેશન કરી શકે છે, તો એ દર્દીને પણ સીપીઆરની જરૂર નથી. કોઈ દર્દી છે આપણા પરિવારમાં, કોઈ વ્યક્તિને એવું લાગે કે આ વ્યક્તિને હૃદયરોગનો હુમલો આવ્યો હોય એવું શક્યતા છે, તો આપણે સૌથી એવી મિનિમમ બાબતો કઈ છે કે જે સૌથી પહેલાં કરી દેવી જોઈએ? સૌથી પહેલાં તો એ જો દુખાવો એને ખ્યાલ આવી જાય કે આ હૃદયરોગ રિલેટેડનો છે જ, અને જે કેરેક્ટરિસ્ટિક આપણે વાત થઈ એ પ્રમાણે એને ખ્યાલ હોય કે આ દુખાવો હૃદયનો હોઈ શકે, તો ઇમિજિએટલી જો એને ખ્યાલ હોય તો એસ્પિરિન અથવા ડિસ્પિરિન નામની દવા એને પાણીમાં ઓગાળીને પી લેવી જોઈએ. બરાબર. બીજી ઇમ્પોર્ટન્ટ વાત, ક્યારે ડૉક્ટરને ઘરે બોલાવવાની ઉતાવળ ના કરવી જોઈએ. ડૉક્ટરને ફોન કરો, ઘરે બોલાવો, એ જુએ, આવીને ચેક કરે, પછી કાર્ડિયોગ્રામ કરાવવાનું કે, અને એમાં જે ટાઈમ બગડે છે એનાથી બચવું જોઈએ. એના કરતાં જો છાતીના દુખાવો ખરેખર એન્જાઇના કે હૃદય રિલેટેડ હોય તો એણે બને એટલું જલ્દી નજીકના ડૉક્ટર કે નજીકના જે આઈસીયુ ફેસિલિટીવાળી જે સુવિધા હોય ત્યાં જવું જોઈએ, જ્યાં એક ઇસીજી તો કરાવી જ લેવો જોઈએ અને એના પલ્સ અને બ્લડ પ્રેશર મેજર કરાવી લેવા જોઈએ, જેના પરથી મહદઅંશે તમે એવું જાણી શકો કે આ દુખાવો હૃદયરોગ કે હૃદય એટેક રિલેટેડ છે કે નહીં. આ બહુ મહત્વની સલાહ છે, કારણ કે ઘણા બધા લોકો એવી રાહ જોતા હોય છે કે ડૉક્ટર અમારા ઘરે આવીને એક વખત તપાસી લે, પરંતુ તમે કહ્યું એમ નજીકની જે ફેસિલિટીવાળી હોસ્પિટલ હોય ત્યાં પહોંચી જવું એ વધારે હિતાવહ છે. બિકોઝ જો એ એટેક હશે અને એમાં જો તમે ટાઈમ ગુમાવ્યો તો એમાં જે હૃદયને ડેમેજ થાય છે એ કોઈક વખત પાછું ના આવે એવું પણ બને. બરાબર. એટલે આ જે તમે વાત કરી સાયલેન્ટ કિલર જેવા લક્ષણો જો તમને દેખાતા હોય Yes. તો અગાઉથી તમે હોસ્પિટલ પહોંચી જાવ, એ જ બેટર. એ જ બેટર રહેશે. સર, હાર્ટ એટેક પુરુષોને વધારે આવતો હોય છે એવું કહેવામાં આવે છે, એની પાછળનું કારણ શું હોઈ શકે? સૌથી અગત્યનું કારણ હેબિટ્સ, સ્મોકિંગ, ટોબેકો, આલ્કોહોલ કે બીજી કોઈ પણ પ્રકારની હેબિટ જે પુરુષોમાં વધારે જોવા મળે એ એક મુખ્યત્વે કારણ હોય. બીજું સ્ટ્રેસ ફેક્ટર, જે ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ સ્ટ્રેસ પણ હોઈ શકે. અને પુરુષોની અંદરમાં જેન્ડર સ્પેસિફિક હૃદયરોગનું પ્રમાણ વધારે જોવા મળે છે. એ દરેક લિટરેચરને બધા જ ગ્રંથોમાં બી ઓલરેડી એસ્ટાબ્લિશ છે, કારણ કે એ લોકોમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ એ ફિમેલ્સ કરતાં વધારે જોવા મળે છે. પણ જો હું તમને રિસેન્ટ ડેટાની વાત કરું તો બહુ ચોંકાવનારી માહિતી એવી છે કે ઇવન ફિમેલ્સમાં પણ, યંગ ફિમેલમાં પણ હૃદયરોગનું પ્રમાણ અત્યારના સારું એવું વધવા જઈ રહ્યું છે અને જોવા પણ મળે છે. અને એનું મુખ્યત્વે કારણ કદાચ એ લોકોની પણ લાઈફમાં હવે વર્કિંગ વુમન જેવું લગભગ બની ગયું છે, એટલે એ લોકોના પણ એક પ્રકારના ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ સ્ટ્રેસ એક બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. એ પણ એક ટાર્ગેટ ઓરિએન્ટેડ કમ્યુનિટીની જેમ કામ કરે છે અને એની સાથે સાથે એમણે વર્ક લાઈફ બેલેન્સ અને પર્સનલ લાઈફ બેલેન્સ બી સાચવવાનું છે. બરાબર. એટલે એ વખતે જ્યારે એમને પૂરતો સમય પોતાની જાતને જોવાનો નથી મળતો, એ લોકોમાં ડાયાબિટીસનું પ્રમાણ બી અર્લી જોવા મળ્યું છે, ઓબેસિટી જોવા મળી છે, અને બહુ ચોંકાવનારી માહિતી એવી પણ છે કે એ લોકોમાં સ્મોકિંગનું પ્રમાણ બી બહુ જ વધારે જોવા મળ્યું છે. એટલે જે અત્યાર સુધી એવું કહેવાતું હતું કે ફિમેલ્સમાં હોર્મોનના કારણે એ લોકો મેનોપોઝ સુધી પ્રોટેક્ટેડ હોય છે, એવું અનફોર્ચ્યુનેટલી હવે રહ્યું નથી. લાઈફસ્ટાઈલ તો બધાની બદલાઈ ગઈ છે, એટલે લાઈફસ્ટાઈલની અસર એ જે એના કારણે રોગો જે થાય છે એ પણ બધાને હવે થવા. બિલકુલ. એટલે બ્લડ પ્રેશર જોવા મળે, ડાયાબિટીસ જોવા મળે, ઓબેસિટી જોવા મળે, ડિપ્રેશન જોવા મળે. એટલે ઘણા બધા ફિમેલ્સમાં પણ આ જોવા મળે છે, જેને કારણે હૃદયરોગનું પ્રમાણ યંગ ફિમેલ, એટલે હું યંગ ફિમેલને ડિફાઇન કરું તો એવું કહી શકું કે 40 થી 50 વર્ષની વયની જે ફિમેલ હોય એમાં પણ હવે હૃદયરોગનું પ્રમાણ એટલું જોવા મળે છે. યંગ પીપલની તમે વાત કરી, યુવાનોમાં કસરત કરતા કે જીમ કરતા એવા યુવાનોમાં પણ હવે હાર્ટ એટેકના કેસ વધ્યા હોય એવું ન્યૂઝમાં અમે વારંવાર જોઈ રહ્યા છીએ. સાથે સાથે એક્ટર્સ છે, સિદ્ધાર્થ શુક્લા છે કે પછી જે રાજુ શ્રીવાસ્તવનો કેસ છે, આવા ઘણા બધા જે એક્ટર છે કે પછી કોમેડિયન્સ છે, એમને પણ હાર્ટ એટેક જોવા મળ્યા. તો એની પાછળનું કારણ શું હોઈ શકે? આપણે છે ને હંમેશા સેલિબ્રિટીની એક સાઈડ જોયેલી હોય, ખ્યાલ છે કે ભાઈ એ ફિટનેસ ફ્રીક છે કે
ફિઝિકલી ખાસ્સા ફિટ છે અને જીમમાં રેગ્યુલર જાય છે, કોઈ પણ કન્ડિશનમાં જ્યારે હૃદય રોગ કે હૃદય રિલેટેડ વાત કરે ને ત્યારે કોઈ એક એન્ટિટીની આપણે વાત નથી કરતા. બાકીના કયા કયા રિસ્ક ફેક્ટર્સ બીજા જે છે કે જેના કારણે આવું બની શકે, એમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ બી હોઈ શકે, કોઈક બીજા લક્ષણો કે જેમાં અનકન્ટ્રોલ બ્લડ પ્રેશર રહેતું હોય કે ડાયાબિટીસ રહેતો હોય કે બીજા કયા એવા રિસ્ક ફેક્ટર્સ છે જેમ કે જીનેટિક પ્રેપોડરન્સ કે વારસાગત કોઈક લક્ષણો એવા હોય કે જેના કારણે બી તમારું હૃદય એટ રિસ્ક બની શકે. એટલે આ વસ્તુને એક બ્લેન્કેટ સ્ટેટમેન્ટ આપ્યા કરતાં જો એનું થરલી કોમ્પ્રિહેન્સિવ ચેકઅપ કરીને આપણે સ્ટેટમેન્ટ આપીએ તો વધારે સારું. કારણ કે આ ફિટનેસ બહુ જ જરૂરી છે, પણ નવા જે તારણો અને અમે જ્યારે લિટરેચર વાંચીએ ત્યારે જોઈએ છીએ કે એક્સરસાઇઝ ના કરે એ દર્દી પણ રિસ્ક ઉપર છે, અને જ્યારે ઓવર સ્ટ્રેનિયસ એક્ઝર્શન કરે કે એક્સરસાઇઝ કરીએ તો એ દર્દી પણ એક્સરસાઇઝ રિલેટેડ રિસ્ક અથવા તો હાર્ટ રિસ્ક ઉપર રહી શકે છે. એટલે કોઈ પણ વસ્તુને મોડરેટ લેવલમાં કરવી, એટલે સાદી ભાષામાં કહું તો 150 મિનિટ્સ પર વીક એક્સરસાઇઝ ઇઝ મોર દેન ઇનફ ફોર એની ઇન્ડિવિજ્યુઅલ. 150 મિનિટ્સ પર વીક આ નોંધવા જેવો આંકડો છે. અને એમાં બી એને હજી સારી રીતે કે સાદી ભાષામાં કરું તો 40 મિનિટ પર ડે વોકિંગ 5 days a week ઇઝ મોર દેન ઇનફ. અને એ એક્સરસાઇઝને તમે વોકિંગના સ્વરૂપે, જોગિંગ, સ્વિમિંગ કે ડાન્સિંગ આ કોઈ પણ સ્વરૂપે કરી શકો. વોકિંગ તમે કહ્યું તો વોક કઈ રીતે કરવાનું? એકદમ ટેલતા ટેલતા કરી શકાય? વોકિંગ નોર્મલ કરતાં વધારે ફ્લેટ સરફેસ ઉપર એવી સ્પીડ કે જેમાં તમે 1 કિલોમીટર લગભગ 12 કે 13 મિનિટે કાપી શકો છો. બરાબર. એ સ્પીડ ઇનફ છે. એટલે થોડું પરસેવો છૂટી જાય એ પ્રકારની એ પ્રકારની, એટલે બ્રિસ્ક વોક જેને કહીએ આપણે, એટલું તો કરવું જ જોઈએ. અને એવી 40 મિનિટ પર ડે. તમને ખ્યાલ છે કે અત્યારે દરેક જણ પેલી સ્માર્ટ વોચ પહેરે છે કે મોબાઈલની અંદરમાં સ્ટેપ્સ ગણે છે, અને એક પ્રકારનું એવું છે કે મારા 10,000 સ્ટેપ થયા, અને એનું એક પ્રકારનું એક વળગણ જેવું છે કે ભાઈ ક્રેઝ છે કે મારા 10,000 સ્ટેપ છે, જરૂરી છે. પણ જે લોકો 5,000 કે 7,500 સ્ટેપ કરે છે એ લોકોને ઓછો બેનિફિટ થાય છે એવું નથી હોતું. ચાલવું જરૂરી છે, રેગ્યુલર ચાલવું જરૂરી છે, અને રેગ્યુલર એક્સરસાઇઝની સાથે જો તમારો હેલ્ધી ડાયટ હોય તો તમે ચોક્કસ હેલ્ધી જીવન જીવી શકો છો. હવે આ જે એક્સરસાઇઝની વાત નીકળી છે ને સર, બીઇંગ અ મીડિયા પર્સન અમે એવા ઘણા બધા કેસીસ જોયા જેમાં એક પેટર્ન જોઈ કે ઘણા બધા લોકો જીમ કર્યા પછી, ઘણા બધા લોકો ક્રિકેટ રમ્યા પછી કે પછી ગરબા રમ્યા પછી અચાનક ફસડાઈ ગયા હોય અને પછી ખબર પડી હોય કે એમને હાર્ટ એટેક આવેલો. એની પાછળ આ પેટર્ન પાછળ કોઈ સ્પેસિફિક કારણ ખરું? એની પાછળ ઘણી વખતે ડિહાઇડ્રેશન, જ્યારે તમે બહુ જ ઓવર સ્ટ્રેનિયસ એક્ઝર્શન કરો અને જે બોડીની અંદરમાં જે પાણીનું પ્રમાણ જે એ પણ એટલું જ જરૂરી છે એ નથી, એને કારણે હાઇપર વિસ્કોસિટી એટલે લોહી થોડું જાડું થઈ જાય, કોલેસ્ટ્રોલના થર ફાટવાની શક્યતા બીજા દર્દી કરતાં અથવા બીજા એ નોર્મલ ઇન્ડિવિજ્યુઅલ કરતાં તમને વધી જાય, બિકોઝ તમને ખ્યાલ નથી કે તમારા બોડીમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ કેટલું છે અથવા તો નળીઓમાં કોલેસ્ટ્રોલનો થર કેટલો જમા થયેલો છે. અને જ્યારે આવું તમે અનએકસ્ટમ એક્સરસાઇઝ કરો, આઈધર ઇન ફોર્મ ઓફ ડાન્સિંગ ઓર ગરબા ઓર એની સ્ટ્રેનિયસ એક્ઝર્શન, ત્યારે એ લેયર જે કોલેસ્ટ્રોલનું હોય એ ફાટી જાય, ત્યારે ઇટ ઇઝ લાઇક અ લાવા. એટલે લાવામાંથી જેમ રસ નીકળે એ રીતે એ કોલેસ્ટ્રોલનો થર ફાટે એટલે એમાંથી ફેટ ટિશ્યુ તરત જ હૃદયની નળીને કમ્પ્લીટલી ક્લોગ કરી નાખે છે, અને એ ક્લોટને કારણે સડન હાર્ટ એટેક આવે છે. અને એ એટેકને કારણે હૃદય એ પ્રકારના હુમલાને ઝીલવા માટે તૈયાર નથી હોતું, અને એને કારણે હૃદયરોગને કારણે સડન હૃદયની ધબકારાની ગતિ અનિયમિત થાય અને એમાંથી જ કાર્ડિયાક એરેસ્ટ થતો હોય છે. એટલે ટૂંકમાં એવું કહી શકાય કે એ ઓલરેડી એમની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે જ છે, એવું નથી કે એ કોઈ સ્પેસિફિક ઘટનાના કારણે એમને હાર્ટ એટેક આવ્યો. એટલે એ લોકોના આ બધા જ વ્યક્તિઓમાં એમનું બેઝિક હેલ્થ ચેકઅપ તો થવું બહુ જરૂરી છે. અચ્છા, ઓકે. બીજું સર, હવે એક વધારે લોકો માનતા હોય છે કે નવા જમાનામાં લોકોના હૃદય નબળા પડી ગયા છે, હાર્ટ વીક થઈ ગયા છે. આ વાત સાચી છે? ના, એ વસ્તુથી હું થોડો ડિસએગ્રી થઉં છું. હૃદય વીક બિલકુલ નથી પડી ગયા, પણ જે રીતની આપણી લાઈફસ્ટાઈલ છે, જે રીતનું આપણું ડાયટ છે, જે રીતની આપણી સ્લીપ પેટર્ન છે, જે રીતનું આપણું અર્લી ઓનસેટ ઓફ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, સ્ટ્રેસ, સ્મોકિંગ, ટોબેકો અને બીજા બધા બેડ હેબિટ્સ, એ બધું જ અત્યારે એટલું બધું વધી ગયું છે, અને એક ટાર્ગેટ ઓરિએન્ટેડ આપણો અપ્રોચ છે. અને એના કારણે જે સ્ટ્રેસને કારણે તકલીફો વધે છે, એમાં જ્યારે ફિઝિકલ ઇનએક્ટિવિટી ભળે ત્યારે તમારા કેસમાં હૃદયરોગનું પ્રમાણ અર્લી જોવા મળે છે. એટલે એવું કહી શકાય કે હૃદય નબળા નથી પડ્યા, પણ આપણી લાઈફસ્ટાઈલ ઘણી નબળી પડી છે, જેને કારણે હૃદયરોગ
ખૂબ વધારે જોવા મળે છે. બરાબર. અને હવે ડિટેક્શન બી અર્લી થઈ ગયું છે. યસ. લોકો જેવું ચેકઅપ કરાવે એટલે તરત તમને ખ્યાલ આવે કે આમાં આટલા ફેક્ટર્સ છે કે જેને કારણે દર્દી હૃદયરોગ માટે રિસ્ક ફેક્ટર તરીકે બની શકે. બીજો જે મારો પ્રશ્ન છે એ કોવિડ સંબંધિત છે. ઘણા બધા જી. લોકો એવું પણ માને છે કે કોરોના પછી હૃદયના રોગો પણ વધ્યા છે. બીજું, કોરોના કાળમાં એક શબ્દ પ્રચલિત બન્યો હતો અને એનું નામ છે ડી ડાયમર રિપોર્ટ. તો આ બંને વિશે થોડી માહિતી અમને આપો. કોવિડ વખતે એટલે હું સપોઝ 2020થી 2022ની વાત કરું તો એ 3 વર્ષ એવા હતા કે એમાં ઘણી બધી વસ્તુઓ એકલા ઇન્ડિયાએ નહીં પણ આખા વર્લ્ડમાં ઘણી નવી વસ્તુઓ જાણવા મળી, ઘણી બધી નવી સંશોધન બી થયા. અને એમાં 2-3 વસ્તુ જે બહુ જ સ્ટ્રાઇકિંગ રીતે ઇન્ડિયામાં જોવા મળી છે એ એવી છે કે કોવિડને કારણે, એ વાયરસને કારણે હૃદયની નળીઓની અંદરમાં સોજો આવ્યો. હૃદયની અંદરમાં જે કોલેસ્ટ્રોલના થર જે બન્યા હતા એની ઉપરનું આવરણ કે પડ જે છે એકદમ વીક થઈ જાય, અથવા હૃદયના સ્નાયુ ડાયરેક્ટલી એફેક્ટ થાય એટલે હૃદયની ગતિ અનિયમિત થાય. આ 3 વસ્તુ અમે કોવિડમાં બહુ જોવા મળી અને અમે એ જોયું. અને એમાં દર્દીઓમાં જેને અમે વાયરલ માયોકાર્ડાઇટિસ કહીએ છીએ, જેને કારણે હૃદયના સ્નાયુ નબળા પડે અને હૃદયનો હાર્ટ ફેલ્યોર અથવા તો હૃદયની ગતિ અનિયમિત થાય અને એમાંથી કાર્ડિયાક અરેસ્ટ એ બધું જોવા મળ્યું. આ બધાને જે રૂટીન રીતે ટ્રીટમેન્ટ મળતી હોય એ રીતે ટ્રીટમેન્ટ આપેલી છે, એ રીતે જ સારવાર થઈને એમાંથી દર્દી ખૂબ સારા બી થયા છે. જે તમે વાત કરી અત્યારના કે ડી ડાયમર એક એવી પ્રકારની એક્યુટ ફેઝ રિએક્ટન્ટ માર્કર છે જે શરીરમાં ઇન્ફ્લેમેશન સજેસ્ટ કરે છે. અને એ માર્કર એવું છે કે જે કોઈ પણ બોડીમાં ઇન્ફેક્શન કે ઇન્ફ્લેમેશન થાય ત્યારે એ વધી શકે. પહેલાં આ ડી ડાયમર એ નવો કોઈ ટેસ્ટ નથી, વર્ષોથી એ ટેસ્ટ થતો આવ્યો છે. પણ બાય એન્ડ લાર્જ ઓર્થોપેડિક રિલેટેડ પ્રોસિજર કે હાડકા રિલેટેડ કોઈ બી બીમારી કે પગની નસોની અંદરમાં લોહીના ગઠ્ઠા બને અને એ ગઠ્ઠા છૂટા પડીને ફેફસાની નળીમાં જાય, એના માટે એક ટર્મિનોલોજી છે જેને કહેવાય ડીવીટી અથવા પલ્મોનરી એમ્બોલિઝમ. એને જાણવા માટે એક આ પ્રકારનો ટેસ્ટ થતો હતો. અને એ ડી ડાયમર એવું સજેસ્ટ કરે છે કે તમારા કેસમાં એક ક્લોટ અથવા તો એ દર્દીમાં એક ક્લોટ બનવાની પ્રક્રિયા થોડી વધારે છે. કેમ એ વધારે છે? કારણ કે આ ટેસ્ટ એવું સજેસ્ટ કરે છે કે હૃદયની નળીઓમાં કે પગની નસોમાં કે જે જગ્યાએ સર્જરી થયેલી છે એ જગ્યાએ થોડોક સોજો આવેલો છે. એ સોજાની માત્રા કેટલી છે એ ડી ડાયમર સજેસ્ટ કરે છે. એટલે ડી ડાયમર કરાવવાથી કે એનાથી આપણો આખો રોગ બદલાઈ જાય છે એવું નથી, પણ એટલું ચોક્કસ કહી શકાય કે એની માત્રા જાણવાથી તમને ઓવરઓલ રિસ્કની કેટેગરી ખબર પડે છે અને એ દર્દીને કઈ દવા આપવી અને કઈ રીતે ડી ડાયમરના વધવાને કારણે જે કોમ્પ્લિકેશન કે કન્સિક્વન્સીસ થાય છે એમાંથી કઈ રીતે દર્દીને બચાવી શકો એને ચોક્કસ તમે નિવારી શકો છો. કોરોના કાળમાં કોઈ દર્દીને જો કોવિડ થયો હોય તો એ વ્યક્તિને પાછળથી હાર્ટ એટેક થવાની શક્યતા વધી જાય? જો એ વખતે એટલે જ્યારે કોવિડ થયો ત્યારે એવું જોવા મળ્યું છે તારણમાં બી અને અમારા મેડિકલ લિટરેચરમાં બી કે ફર્સ્ટ 6 મંથ્સમાં એ જ્યારે કોવિડ થયો કે એના પછીના 6-1 મહિના દરમિયાનમાં જો કોઈક ઇવેન્ટ થાય તો તમે એવું કદાચ કહી શકો કે કોવિડ રિલેટેડ હોઈ શકે, પણ એ પછી કોઈ બી ઇવેન્ટ થાય તો તમે કોવિડને બ્લેમ ના કરી શકો. એ પછી ઘણા બધા બીજા કારણ હોઈ શકે, જેમ આપણે વાત થઈ એ પ્રમાણે જેટલા બી રિસ્ક ફેક્ટર છે, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, સ્મોકિંગ, ટોબેકો, ઓબેસિટી, ઇનએડિક્વેટ સ્લીપ, ફેમિલી હિસ્ટ્રી, એજ, જેન્ડર, આ બધી જ વસ્તુઓ એમાં કામમાં લાગતી હોય અને એના રિસ્ક ફેક્ટરને ચેક કરી, એના પરિબળોને ચેક કરી અને પછી તમે ક્લેમ કરી શકો કે આ એટેકનું કારણ શું હતું. હૃદયરોગની બીમારીઓ છે એના માટે 3 ટર્મ બહુ ફેમસ છે, 3 શબ્દો ફેમસ છે. એક તો છે એન્જિયોગ્રાફી, બીજું છે એન્જિયોપ્લાસ્ટી અને ત્રીજું બાયપાસ સર્જરી. કરેક્ટ. સામાન્ય લોકોને સમજાવવું હોય કે આ ત્રણેયમાં શું થાય તો એ કઈ રીતે સમજાવી શકાય? અગત્યનો સવાલ એટલા માટે છે કારણ કે આ સારવારથી અથવા તો આ પ્રકારની કન્ડિશનમાં જો આ સારવાર સમયસર મળે તો તમે મહદઅંશે દર્દીનું જીવન પાછું નોર્મલાઇઝ બને એટલું જલ્દી કરી શકો છો. એન્જિયોગ્રાફી એટલે શું? એન્જિયોગ્રાફીને સાદી ભાષામાં સમજાવીએ તો હૃદયની નળીઓની અંદરમાં એક કેમિકલ અથવા તો ડાઈ એ મૂકી અને એના ફોટોગ્રાફ લઈએ અમે, અને ચાલુ હૃદય ધબકતું હોય ત્યારે એના ફોટોગ્રાફ લઈએ એટલે એની લાઈવ ઇમેજ ક્રિએટ થાય અને એના પરથી અમને બ્લોકેજ અને એની માત્રા કેટલા % બ્લોકેજ છે એ ખ્યાલ આવે, બ્લડનો પ્રવાહ અંદર કેવો છે એ ખ્યાલ આવે અને એની રચના ભગવાને નોર્મલ આપેલી છે કે એની અંદરમાં અમુક એનોમલસ અથવા તો એબનોર્મલ કન્જેનાઇટલ એબનોર્માલિટી, જન્મજાત કોઈક એબનોર્માલિટી એવું છે કે નહીં એ બધું જ એન્જિયોગ્રાફી પરથી ખબર પડે. સર, એન્જિયોગ્રાફી પણ 2 પ્રકારની હોય છે ને? જી.
એના વિશે થોડી માહિતી આપો ને. એટલે એન્જિયોગ્રાફી બે પ્રકારની ઇન ધ સેન્સ કે એક કહેવાય સિટી સ્કેન ઓરિએન્ટેડ એન્જિયોગ્રાફી, ઓકે, જેને સિટી એન્જિયો કહેવાય, બરાબર. જેમાં એક કેમિકલ કે ડાઈ નાખી અને એની એક રિકન્સ્ટ્રક્ટેડ ઇમેજ બને અને એમાં દર્દીને દાખલ કે હોસ્પિટલાઇઝ નથી થવું પડતું. બરાબર. વેઇનની અંદરમાં ડાઈ નાખી અને એના ફોટોગ્રાફ લઈ અને તમને રિપોર્ટ મળે. અચ્છા. અને સેકન્ડ જે છે, જે અમે એઝ અ કાર્ડિયોલોજિસ્ટ કરતા હોઈએ, જેને કહેવાય ઇન્વેઝિવ કોરોનરી એન્જિયોગ્રાફી, જેમાં ધમની, હાથની ધમનીમાંથી એક નાનો વાયર પસાર કરી બરાબર. હૃદયની અંદરમાં જ્યાંથી નળીઓ બનતી હોય ત્યાં જઈ અને કેમિકલ આપવામાં આવે અને એના ફોટોગ્રાફ લેવામાં આવે, જેના માટે હોસ્પિટલાઇઝ થવું જરૂરી છે. આ બંનેમાં બેટર કયું કહી શકાય કોઈ વ્યક્તિને બેટર સજેસ્ટ કરવામાં આવે બેટર તો? જો 100% શ્યોરિટીવાળું રિઝલ્ટ જો તમને જોઈતું હોય તો અમે જે કરીએ છીએ, જેને ઇન્વેઝિવ અથવા ધમનીવાળી એન્જિયોગ્રાફી કહેવાય, બરાબર. એ બેટર છે, કારણ કે એનું શ્યોરિટી 100% છે. નોર્મલ વ્યક્તિને અગર એવું લાગે કે મને કદાચ ભવિષ્યમાં મારા મમ્મી પપ્પાને હતો કે એના કારણે જો એમને એવું લાગતું હોય કે મારે એન્જિયોગ્રાફી ચેક એક વખત કરાવવી જોઈએ, તો એ કરાવી શકે કે પછી એમને કરાવવાની જરૂર નથી? સીધી જ એન્જિયોગ્રાફી કે જે ઇન્વેઝિવ મેથડ છે એના કરતાં ઘણા ઇનડાયરેક્ટ એવિડન્સ છે, જેનાથી તમે એ જાણી શકો કે બિંગ અ સિબલિંગ, એટલે તમે તમારા ફાધર મધરની હિસ્ટ્રીને કારણે તમે રિસ્ક છો કે નહીં. બરાબર. તો એમાં આવે છે ઇસીજી, એકોકાર્ડિયોગ્રાફી એટલે હૃદયની એક પ્રકારની સોનોગ્રાફી, જેનાથી તમે જાણી શકો કે હૃદયના પમ્પિંગ, હૃદયનું સ્નાયુ, હૃદયના વાલ્વ્સ કેવા છે. Yes. અને એના પછીની એક મેથડ આવે છે જેને કહેવાય સ્ટ્રેસ ટેસ્ટ, ઓકે. કે જેને TMT અથવા ટ્રેડમિલ ટેસ્ટ કહેવાય, Treatment જેમાં test. દર્દીને પટ્ટા પર દોડાવી અને એની એક્સરસાઇઝ કેપેસિટી ચેક કરવાની આવે. હમ. જો આ ત્રણ વસ્તુ થાય ને એ ત્રણેય વસ્તુ એની અંદરમાં કંઈક એવું તકલીફ આવે કે જેનાથી તમે દર્દીને સજેસ્ટ કરી શકો કે ભાઈ તમને હૃદયમાં લોહી ઓછું પહોંચે છે, અથવા તો તમારે આગળ હૃદય રોગની એન્જિયોગ્રાફી હૃદયના નળીઓની એન્જિયોગ્રાફીની જરૂર છે, તો એ એબનોર્મલ રિપોર્ટના આધારે તમે એને જાણ કરી શકો. પણ એઝ અ બ્લેન્કેટ સ્ટેટમેન્ટ કે જસ્ટ બિકોઝ મારા મધર ફાધરને કંઈ તકલીફ છે એટલે મારે બી એન્જિયોગ્રાફી કરાવી છે, એટલી બધી ઇન્વેઝિવ વસ્તુની જરૂર લગભગ હોતી નથી. તો હવે નેક્સ્ટ ટોપિક ઉપર વાત કરીએ, જેનું તમે મને કીધું કે એન્જિયોપ્લાસ્ટી. એન્જિયોપ્લાસ્ટી એટલે એક એવી પ્રક્રિયા કે જેને સારવારના ફોર્મમાં લઈ શકાય. એને કહેવાય ટર્શિયરી કેર ટ્રીટમેન્ટ ઓફ હાર્ટ ડિઝીઝ, કે જેમાં હૃદયની એન્જિયોગ્રાફીની સાથે તમે બ્લોકેજ જે શોધાયો એ બ્લોકેજની અંદરમાં વાયર પસાર કરી બલૂનથી બ્લોકેજને ઓપન કરો છો અને એની અંદરમાં સ્ટેન્ટ મૂકો છો, બરાબર. જેને કહેવાય એન્જિયોપ્લાસ્ટી. એટલે આ પણ એક પ્રકારની લેસ ઇન્વેઝિવ અથવા તો ઇન્ટરવેન્શનલ પ્રોસિજર કહેવાય, જે મહદઅંશે રાઈટ હેન્ડના જે આર્ટરી હોય એને રેડિયલ આર્ટરી કહેવાય, બરાબર. એમાંથી જ થતી હોય છે. ઓકે. અને આ એક પ્રકારની સારવાર છે કે જે ચાલુ એટેકે થતી પ્રોસિજર એમાં મેક્સિમમ ફાયદો કરે છે, અચ્છા. જેને અમે પામી કહીએ. પામી દેટ મીન્સ પ્રાઇમરી એન્જિયોપ્લાસ્ટી ઇન એક્યુટ MI, PAMI. ઓકે. આ એક પ્રકારની એવી એન્જિયોપ્લાસ્ટી છે કે જેને ઇમરજન્સી એન્જિયોપ્લાસ્ટી કહેવાય, જેમાં દર્દીને એટેક આવ્યો છે, એનું ડાયગ્નોસિસ થયું અને ચાલુ એટેકે તમે આ પ્રોસિજર કરી અને બ્લોકેજ કે લોહીના ગઠ્ઠાને રિમૂવ કર્યો અને નળીને ખોલી નાખી, જેથી કરીને હૃદયના સ્નાયુને જે જરૂર પડતો હતો એ બધો જ બ્લડ સપ્લાય મળી ગયો અને એમાંથી હૃદયને તમે કમ્પ્લીટ રિવાસ્ક્યુલાઇઝેશન કરી અને એના સ્નાયુને મજબૂત બનાવ્યા, જેને કહેવાય પ્રાઇમરી એન્જિયોપ્લાસ્ટી, બરાબર. જેનો બેનિફિટ ખૂબ વધારે દર્દીને મળતો હોય છે જો એને સમયસર સારવાર મળી જાય. એટલે એન્જિયોગ્રાફી એ એક પ્રકારનો ટેસ્ટ છે અને એન્જિયોપ્લાસ્ટી એક પ્રકારની સારવાર છે. અચ્છા. કરેક્ટ. ઘણા બધા લોકોને આ ખ્યાલ નથી હોતો. જી જી જી. Yes. અને ત્રીજી પ્રક્રિયા છે જેને કહેવાય બાયપાસ સર્જરી. એ પણ એન્જિયોગ્રાફી કરાયા પછી જ તમે ડાયગ્નોઝ કરી શકો કે તમારે બાયપાસ ઓપરેશનની જરૂર છે કે નહીં, કારણ કે એન્જિયોપ્લાસ્ટી જે આપણે વાત કરી જેની અંદરમાં કોઈ ચીરફાડ થતી નથી. હાથની અંદરની આર્ટરીમાંથી જ તમે સારવાર કરી શકો અથવા તો પગની નસને લઈ અને તમે એની સારવાર કરી શકો. બરાબર. બાયપાસ સર્જરી એટલે એક પ્રકારની ઓપન હાર્ટ સર્જરી, જેમાં હૃદયના છાતીના વચ્ચેના ભાગમાં કાપો મૂકી અને ઓપન કરી અને જ્યાં જ્યાં બ્લોકેજ છે તમે એ બ્લોકેજને બાયપાસ કરી દો છો. ઓકે. અને નવી અત્યારની મેથોડોલોજી આવે છે બાયપાસની જ, જેને કહેવાય છે મિનિમલ ઇન્વેઝિવ બાયપાસ સર્જરી અથવા મિકાઝ, જેમાં દર્દીને ખૂબ નાનું એક ઇન્સિશન આવે અને એનાથી તમે કી હોલ સર્જરી કરી
અને દર્દીને એ જ બાયપાસનું બેનિફિટ આપી શકો છો. સર, આ ત્રણેય વિશે આપણે વધારે વિગતમાં વાત કરીશું. જી. જો શક્ય હશે તો બીજી એક વખત આપણે બેસીશું અને આ વિશે ચોક્કસ. ચર્ચા કરીશું. સર, ચોક્કસ. મૂળ પેશન્ટને જાણવું હોય, પેશન્ટના દર્દીઓને એવું પ્રશ્ન હોય છે કે આ ત્રણમાં સૌથી વધારે રિસ્કી શું છે અને દર્દી તરીકે એમને ક્યાં ચિંતા કરવાની વાત આવે છે? દર્દી તરીકે પહેલાં તો દર્દીની જે એન્જિયોગ્રાફી હોય એની કોમ્પ્લેક્સિટી કેટલી છે એ જાણવી બહુ જરૂરી છે. બરાબર. એ કોમ્પ્લેક્સિટી માટે અમે એઝ અ કાર્ડિયોલોજિસ્ટ એક સ્કોર કેલ્ક્યુલેટ કરતા હોઈએ છીએ, જેને કહેવાય છે સિન્ટેક્સ સ્કોર. ઓકે. એ સ્કોરથી અમને નોલેજ મળે છે કે આ દર્દીને એન્જિયોપ્લાસ્ટી કરવાથી રિસ્ક ઓછું છે કે બાયપાસ કરવાથી રિસ્ક ઓછું છે. એ બંનેના ડિફરન્ટ ક્રાઇટેરિયાઝ હોય છે. એનો એક સ્કોરિંગ સિસ્ટમ હોય કે ભાઈ સિન્ટેક્સ સ્કોર જે દર્દીનો 32થી વધારે આવ્યો તો એ દર્દીમાં બાયપાસ કરવાથી એને એન્જિયોપ્લાસ્ટી કરતાં વધારે ફાયદો થશે. અચ્છા. અને જે દર્દીનો સ્કોર 22 કરતાં ઓછો આવ્યો તો એ દર્દીમાં એન્જિયોપ્લાસ્ટીનું ડેફિનેટલી રિઝલ્ટ ખૂબ સારું મળે ઓકે. કોઈ પણ બીજી સારવાર કરતાં. બરાબર. અને જે દર્દીને 22થી 32ની વચ્ચે સ્કોર આવ્યો એમાં આઈધર એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ એ બેમાંથી એક ઓપ્શન તમે લઈ શકો. પણ એના માટે તમારે દર્દીને ઓવરઓલ કોમ્પ્રિહેન્સિવલી જોવું પડે. દર્દીના બાકીના અવયવો કેવા છે, એના લંગ્સ, બ્રેઇન, કિડની, લીવર કેવા છે. કારણ કે જ્યારે એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ સર્જરી બંને કરવામાં આવે ત્યારે આ બધું જ ચેક થતું હોય છે અને એ પરથી દર્દીનું ઓવરઓલ રિસ્ક ક્રાઇટેરિયા કે રિસ્ક ફેક્ટર કેલ્ક્યુલેટ થતું હોય છે અને એ પરથી તમે દર્દીને એના માટે જે બેનિફિશિયલ પ્રોસિજર હોય એ સજેસ્ટ કરી શકો છો. માની લો કે કોઈ વ્યક્તિ છે, એના મમ્મી પપ્પાને હૃદયના રોગો રહી ચૂક્યા છે, કોઈને હાર્ટ એટેક આવ્યો હતો કે એ પ્રકારની કોઈ બીમારી રહી ચૂકી છે, તો એ વ્યક્તિને એવા 5 રિપોર્ટ કે જે નિયમિત કરાવવા હોય, કદાચ કે વર્ષે આટલા રિપોર્ટ કરાવી જ લેવા જોઈએ, તો એવું ખરું કંઈ? જે દર્દીને ફેમિલી હિસ્ટ્રી સ્ટ્રોંગલી પોઝિટિવ હોય હૃદય રોગની અથવા તો એટેકની, યસ, તો એવા દર્દીઓને એમના રેગ્યુલરલી કોલેસ્ટ્રોલ કે જેને એકલું કોલેસ્ટ્રોલ નહીં, લિપિડ પ્રોફાઇલ કહેવાય, ઓકે, જે ભૂખ્યા પેટે આઈડિયલી કરાવવું જોઈએ. એની સાથે શુગરનું ચેકઅપ જેને ફાસ્ટિંગ શુગર અથવા HbA1c કહેવાય. HbA1c એટલે 3 મહિનાનો શુગરનો એવરેજ રિપોર્ટ, ઓકે, જેના પરથી તમે શુગરની ઓવરઓલ પ્રોફાઇલ જાણી શકો. બરાબર. ત્રીજો રિપોર્ટ આવે છે કે જેની અંદરમાં દર્દીને તમારે રેગ્યુલર એનું પોતાનું પલ્સ અને બ્લડ પ્રેશર કેટલા રહે છે એ જાણવું જોઈએ. એટલે અનનોઈંગલી બ્લડ પ્રેશર વધતું નથી, અનનોઈંગલી શુગર આવી નથી ગયું, કોલેસ્ટ્રોલ કેટલું રહે છે એ જાણી અને તમે દર્દીના રિસ્કને સ્ટ્રેટિફાય કરી શકો. એટલે આ એકદમ બેઝિક ટેસ્ટ કહેવાય કે જેના પરથી તમે ફેમિલી હિસ્ટ્રીમાં જો હૃદયરોગનું પ્રમાણ આવતું હોય તો તમને એ થશે કે નહીં એ આ રિપોર્ટ પરથી ખબર પડે. અને જો જે દર્દીના ફેમિલીમાં હૃદયરોગનું પ્રમાણ બહુ જ નાની ઉંમરે આવી ગયું હોય, જેને યંગ પ્રીમેચ્યોર હાર્ટ ડિઝીઝ અથવા યંગ હાર્ટ ડિઝીઝ કહેવાય, તો એવા દર્દીઓને એક વખત એમનું ECG, એકોકાર્ડિયોગ્રાફી, ટ્રેડમિલ ટેસ્ટ અથવા કેલ્શિયમ સ્કોર, જેને કોરોનરી કેલ્શિયમ સ્કોર કહેવાય, કે જેમાં હૃદયની અંદરમાં નળીઓની અંદરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ કેલ્શિયમના સ્વરૂપે બન્યું છે કે નહીં એ જાણી શકાય કોઈ પણ કાપકૂપ વગર. સિમ્પલ જેમ CT સ્કેન તમે કરાવો છો એ જ રીતે CT સ્કેનના મશીનમાં જઈ એની તપાસ થાય. એ તપાસ થતાં હાર્ડલી 2-3 મિનિટ લાગે અને એનો રિપોર્ટ આવતા 40-45 મિનિટ જેવું લાગે અને એનાથી તમે જાણી શકો કે આ દર્દીને ખરેખર કોલેસ્ટ્રોલનું પ્રમાણ હૃદયની નળીઓમાં જામ્યું છે કે નહીં. એટલે આ 3-4 તપાસ છે જેનાથી તમે દર્દીમાં એના ફેમિલી હિસ્ટ્રીને કારણે કોઈક આગળ ફ્યુચરમાં કાર્ડિયોવાસ્ક્યુલર ઇવેન્ટ બનશે કે નહીં, કે હૃદય રિલેટેડ કંઈક પ્રોબ્લેમ થશે કે નહીં એ તમે જાણી શકો છો. લિપિડ પ્રોફાઇલની આપે જે વાત કરી, જી, તો એ લિપિડ પ્રોફાઇલ કયો રિપોર્ટ છે અને એને જોવાનો કઈ રીતે? દર્દીના સગાવાલા કઈ રીતે એ જોઈ શકે? યસ, હવે એમાં પણ લિપિડ પ્રોફાઇલમાં જે મુખ્યત્વે જે અમે એઝ અ ડૉક્ટર કે એઝ અ કાર્ડિયોલોજિસ્ટ ટાર્ગેટ કરતા હોઈએ છીએ એ છે ખરાબ કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલ. અને એ બેડ કોલેસ્ટ્રોલ જેને કહેવાય LDL, ઓકે, અને સારું કોલેસ્ટ્રોલ જેને કહેવાય HDL, યસ, અને ટોટલ કોલેસ્ટ્રોલ. અને ચોથું ખરાબ કોલેસ્ટ્રોલ છે એ છે ટ્રાયગ્લિસરાઇડ. બરાબર. એટલે અમે હંમેશા જ્યારે લિપિડ પ્રોફાઇલ કરીએ ત્યારે અમે આ દરેક પેરામીટર ચેક કરતા હોઈએ, એના રેશિયો ચેક કરતા હોઈએ અને એના પરથી એક એના ટાર્ગેટ્સ આપેલા છે કે ભાઈ તમે જો દર્દીનું આટલું પ્રમાણ રાખો તો એમાં દર્દીના કોલેસ્ટ્રોલને તમે કંટ્રોલમાં રાખ્યા પછી બ્લોકેજને વધતા તો રોકી જ શકો છો, પણ તમે અમુક જગ્યાએ તમે એ બ્લોકેજને રિવર્સ બી કરી શકો છો અથવા રિગ્રેસ બી કરી શકો છો. તો આ જે HDL છે એટલે કે ગુડ કોલેસ્ટ્રોલ, હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન, અને બેડ કોલેસ્ટ્રોલ એટલે LDL, લો ડેન્સિટી લિપોપ્રોટીન, કરેક્ટ. આ બંને
ગુડ અને બેડ કઈ રીતે છે? ગુડ અને બેડ એટલા માટે છે કારણ કે LDL એ એક પ્રકારનું કોલેસ્ટ્રોલ છે કે જે હૃદયની નળીઓની અંદરમાં અથવા તો શરીરની કોઈ પણ નળીમાં કોલેસ્ટ્રોલનો થર જ્યારે જામે ત્યારે એના માત્રામાં એ ફોમ સેલ્સ બનાવે છે. ઓકે. એને લિપિડ સેલ્સ કહેવાય, જેને કારણે એક પ્રકારનો સોજો હૃદયની નળીઓમાં અંદર એના સેલ્સની ખરાબીને કારણે થતો હોય છે. બરાબર. એ શરૂ થાય છે એન્ડોથેલિયલ ડિસફંક્શનને કારણે. એટલે જેમ કે કોઈ પણ નસની અંદરમાં જે કોષ હોય, સેલ્સ હોય, એની રચનામાં કંઈક એવો ડેમેજ થયું બરાબર. જેને કારણે એમાં ફેટનું ડિપોઝિશન થયું, ચરબી જમા થવા માંડી. ચરબી જમા. તે ચરબીની અંદરમાં જે ખરાબ તત્વ છે એ LDL છે ઓકે. અને સારું તત્વ છે એ HDL છે. ઓકે. અને એ બ્લડમાં ભળી જાય છે. બરાબર. અને એ HDL છે એમાં બી HDL2 કરીને એક એનું કમ્પોનન્ટ છે દેટ હેઝ ગોટ મેક્સિમમ બેનિફિટ. એ સારું કોલેસ્ટ્રોલ છે, એ બોડીમાં હોવું જોઈએ. હોવું જોઈએ. એટલે એવું જરૂરી નથી કે કોલેસ્ટ્રોલ ખરાબ જ છે, અચ્છા. પણ ખરાબ કોલેસ્ટ્રોલ બહુ જ વધારે શરીરમાં નથી ને એ જાણવું જરૂરી છે. ઓકે. એટલે એ બેનો રેશિયો, ખરાબ કોલેસ્ટ્રોલ અને સારા કોલેસ્ટ્રોલનો રેશિયો જો તમે 2 કરતાં ઓછો રાખો તો તમે ચોક્કસ બ્લોકેજને થતાં અટકી શકો છો અથવા તો મહદઅંશે એ બ્લોકેજને ફાટી જતા અથવા તો રપ્ચર થતાં અટકાવી શકો છો. એટલે રિપોર્ટ જ્યારે હાથમાં આવે છે ત્યારે દર્દીએ પોતે અગર જોવું હોય, નક્કી કરવું હોય કે એમને એમની જે લિમિટ છે એ બરાબર છે કે નહીં, તો એની માત્રા કેટલી હોવી જોઈએ? તો હવે એ માત્રા બાય એન્ડ લાર્જ ઇન્ડિયન પેશન્ટ્સમાં જેને કોઈ જ રોગ નથી, સપોઝ તમારી કે મારી વાત કરીએ કે જેને કોઈ દવા નથી ચાલતી, કોઈ રોગ નથી, કોઈ તકલીફ નથી, તો એવા દર્દીમાં LDLનું પ્રમાણ 114થી નીચે હોવું જોઈએ. બરાબર. જે લોકોની અંદરમાં ફેમિલી હિસ્ટ્રી છે, એજ વધારે થઈ ગયેલી છે, મેલ જેન્ડર છે, જેમાં કોઈક બીજા અધર રિસ્ક ફેક્ટર્સ છે Yes. કે જેમ કે માઇલ્ડ બ્લડ પ્રેશર રહે છે, તો એ લોકોમાં LDL 100થી નીચે રહેવું જોઈએ. અને જે લોકોને ડાયાબિટીસ છે અથવા કિડની ડિઝીઝ છે તો એ બધામાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ લેસ દેન 70 હોવું જોઈએ LDL. અને HDLનું પ્રમાણ આઈડિયલી મોર દેન 45 હોવું જોઈએ. બરાબર. એ મેલ ને ફિમેલમાં થોડુંક જુદું હોય છે, 40 મેલમાં હોય, ફિમેલમાં 50 હોય, પણ બાય એન્ડ લાર્જ જો આપણે એવરેજ જોઈએ તો 45થી વધારે હોય તો તમે એક સારા કોલેસ્ટ્રોલનું શરીરમાં પ્રમાણ છે એવું કહી શકો. અચ્છા. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે તમારે LDLને તમે ટાર્ગેટ કરો. બરાબર. એ ખરાબ કોલેસ્ટ્રોલ છે અને બધી જ જે તકલીફો થાય છે એ LDLને લીધે થાય છે. રાઈટ. એટલે એવા દર્દી કે જેને ડાયાબિટીસ છે એવા લોકોને 70થી નીચું, જેને એન્જિયોપ્લાસ્ટી થયેલી છે અથવા તો જેને બાયપાસ કરાયેલું છે તો એવા દર્દીઓને આઈડિયલી LDL કોલેસ્ટ્રોલ 55ની નીચે અથવા તો એની નજીક રાખવું જોઈએ. બરાબર. જે લોકોને મલ્ટિપલ એટેક આવેલા છે અથવા મલ્ટિપલ સ્ટેન્ટ મૂકેલા છે કે બહુ જ બધી નળીઓમાં બાયપાસ થયેલી છે અને એમાં હૃદયરોગનું પ્રમાણ આવવાની શક્યતા બીજા દર્દી કરતાં વધારે છે તો એનું LDLનું પ્રમાણ 40 રાખવું જોઈએ. ઓકે. એટલે દરેક લેવલના રિસ્ક સાથે એ LDLના ટાર્ગેટ્સ આપેલા છે. બધા એવી વાત કરે છે કે ઓઇલના કારણે, તેલ ખાવાના કારણે કે એના કારણે કોલેસ્ટ્રોલ વધે છે, તો એવું ખરું કે તેલનું કોઈ રિપ્લેસમેન્ટ કાઢીએ અથવા તો આ તેલ ખાવાથી ઓછું કોલેસ્ટ્રોલ વધે, એવું થઈ શકે? સાચું કહું તો કોઈ પણ તેલ પણ જો એની માત્રા ઓછા પ્રમાણમાં હોય કે મોડેસ્ટ પ્રમાણમાં તમે લો તો એ તકલીફ નથી કરાવતું. ઓકે. પછી એ ગ્રાઉન્ડનટ ઓઇલ હોય કે રાઈસ બ્રાન હોય કે ઓલિવ ઓઇલ હોય, બરાબર. સૌથી સારું ઓઇલ તો ઓલિવ છે. અચ્છા. પણ ઓલિવમાં તળેલી કે ઓલિવમાં બનાવેલી રસોઈ એ પેલેટેબલ નથી, એ તમે ભાવે નહીં તમને, અથવા તો તમારે એનો ટિપિકલ ટેસ્ટ ક્રિએટ કરવો પડે. યસ. એટલા માટે જે પણ તેલ તમે વાપરો એને મલ્ટિપલ ટાઈમ્સ ફ્રાય ના થવા દો. બરાબર. એનો ઉપયોગ મલ્ટિપલ ટાઈમ ના થાય એને ટાળો. અને બને તો અમુક અંતરે તમે તેલને બદલી બી શકો. અચ્છા. 3-4 મહિને તમે બીજું એક તેલ લાવીને તમે કરી શકો. હમ. વધારે અગત્યની વાત એ છે કે તેલમાં વારે ઘડીએ તળેલી વસ્તુ હોય એનું જો સેવન તમે અટકાવો તો તમે ખાસ્સા એવા કોલેસ્ટ્રોલના થરને બનતા અટકાવી શકો છો. ઓકે. એટલે તેલ ઉપર એકદમ જવું એના કરતાં બેટર છે કે તેલના પ્રમાણ અથવા તેલની કેટલી અમાઉન્ટ લેવી એ જાણવું બહુ જરૂરી છે. ઘી સારું છે બોડી માટે કે પછી? ઘી ડેફિનેટલી સારું છે બોડી માટે. ઓકે. અને ઘરમાં જે બનતી શુદ્ધ ઘીની વસ્તુઓ બનેલી હોય અને એ જો તમે થોડાક મહદઅંશે મોડરેટ અમાઉન્ટમાં કે સ્મોલ અમાઉન્ટમાં કંઈક લો તો એનાથી કંઈ મુશ્કેલી નથી થતી. પણ રોજની રોજ એક સેવન થયા કરે અથવા તો તમને ખબર છે કે મારું કોલેસ્ટ્રોલ બહુ જ વધારે રહે છે કે મને ડાયાબિટીસ છે અને પછી તમે જો એ ઘીમાં થયેલી વસ્તુઓ હોય કે ડીપ ફ્રાય કરેલી કે તેલમાં એકદમ ડીપ તળેલી વસ્તુઓ વધારે લો તો ચોક્કસ એ તમને હાનિકારક
બની શકે. બરાબર, એટલે દર્દીઓએ ખાસ ધ્યાન રાખવું દર્દીએ જોઈએ. ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ. બરાબર, ઓકે સર. સુપર ફૂડ્સની અત્યારે એક કોન્સેપ્ટ ચાલે છે બહુ જ જી. વધારે. તો જે હૃદય રોગના જે પણ દર્દીઓ છે એમના માટે 5 એવા કોઈ સુપર ફૂડ્સ તમે સજેસ્ટ કરો કે આ એમણે લઈ શકાય ને લેવા જ જોઈએ. જો હું ફ્રૂટ્સની વાત કરું ને તો સુપર ફૂડમાં આવે છે બેરીઝ, ઓકે, સ્ટ્રોબેરીઝ, બ્લ્યુબેરીઝ. આ બધી એવી વસ્તુઓ છે કે જે ખૂબ સારી, એ એન્ટીઓક્સિડન્ટ પ્રોડ્યુસ કરે છે યસ, અને એ હૃદય માટે ને ઓવરઓલ બોડી માટે ખૂબ સારું છે. બરાબર, ફોર દેટ મેટર ઇવન સિઝનલ ફ્રૂટ્સ, કોઈ પણ ફ્રૂટ્સ તમે લો અને એનો જ્યુસ બનાવીને કેવી રીતે નહીં, તમે સાદું ફ્રૂટ જ લો, કારણ કે એની સાથે તમને ફાઇબર બી એટલા મળે છે એ ફ્રૂટની સાથે. બરાબર, સપોઝ નારંગી મોસંબીની વાત કરું તો તમે એનો જ્યુસ બનાવીને લો, એના કરતાં તમે એને રો એમ જ કાપીને લો અને એના રેસા સાથે તમે લો તો એનો બેનિફિટ ગુણ વધારે છે. એવી રીતે નટ્સ, તો નટ્સની અંદરમાં અખરોટ છે, બદામ છે, પિકન્સ છે, નોન રોસ્ટેડ પિસ્તા, જે લોકો હાઈ બ્લડ પ્રેશરના દર્દી છે તો એવા લોકો જો એ લે તો એ પણ ખૂબ સારી બરાબર, સુપર ફૂડમાં એ આવી શકે. મિલેટ્સ, Yes. જેમાં જુવાર, રાગી, બાજરી, જે તમને ખ્યાલ જ છે કે અત્યારે ઓર્ગેનિક ફૂડનું પ્રમાણ એટલું બધું વધારે છે. યસ, આ બધા ફૂડ બી ખૂબ સારા છે ઓવરઓલ હેલ્થ માટે. ઓકે, અને જેમ કે તમે જોયું હશે કે શિવરાત્રિના દિવસે ડેફિનેટલી આપણે એક જુદા પ્રકારનું ફૂડ લઈએ છીએ જેને આપણે ફરાળ કહીએ છીએ. બરાબર, યસ, તો એ એટલા માટે મુકાયું છે કે ભાઈ તમે રૂટીન જે પણ ડાયટ લો છો એનાથી તમે થોડોક જુદો ડાયટ લો, યસ, જેમાં તમે રાજગરો લો છો, મોરૈયો લો છો, જેનાથી તમારા ગટની અંદરમાં જે માઇક્રોબ્સ છે, જે બેક્ટેરિયા છે, એને એક રિજુવિનેટ અથવા તો નવું એક સ્ટ્રક્ચર ઊભું કરવાની એક મોકો મળે છે, તક મળે છે. આ બધાના કારણે પણ ખૂબ ફાયદો થતો હોય છે. બરાબર, એટલે આ રીતે તમે ફૂડને તમારા રૂટીન ડાયટમાં લઈ શકો. બીજું એક ઇમ્પોર્ટન્ટ વાત છે અને એ છે લીલા શાકભાજી, જે ગ્રીન લીફી વેજીટેબલ્સ જેને કહીએ, સ્પિનેચ છે, તાંદળજો છે, કોઈ પણ કોલીફ્લાવર, બ્રોકલી, કેબેજ, આ બધી જ વસ્તુઓ ખૂબ સારી હૃદયરોગના દર્દીઓને તમે આપી શકો અને એમાંથી રિઝલ્ટ લઈ શકો. અને એના ઉપરાંત તમે કોઈ પણ દર્દીને જ્યારે આ ગ્રીન લીફી વેજીટેબલ્સની સાથે તમે એમ કહો કે તમે એનો સૂપ બનાવીને પીઓ કે આમળા છે તો એનો રસ બનાવીને પીઓ, તો આ બધા ફૂડથી ખૂબ બેનિફિટ મળતો હોય છે. અને 5 એવી વસ્તુ કે જે હૃદયને સારું રાખવું હોય તો ન જ લેવી જોઈએ, બિલકુલ અવોઇડ કરવી જોઈએ, તો એ તમે શું સજેસ્ટ કરશો? સૌથી પહેલી તો ડીપ ફ્રાઈડ આઇટમ્સ, જે બહુ જ ડીપલી ફ્રાય થયેલી હોય, જેમ કે તમે જોયું હશે કે દાળ વડા છે કે બટાકા વડા છે કે જે લોકો એકદમ ડીપલી ફ્રાય થયેલા હોય, એનું જો સેવન રેગ્યુલર અને હાઈ પ્રમાણમાં થતું હોય તો એ ખરાબ છે. વ્હાઇટ બેવરેજીસ એટલે જે ઠંડા પીણા છે, કોલ્ડ ડ્રિંક્સ છે, જેમાં ખૂબ શુગર આવે છે, એનાથી દૂર રહેવું જોઈએ. મેદાવાળી વસ્તુ, ખૂબ જ કાર્બોહાઈડ્રેટવાળી વસ્તુ કે જેને આપણે બેકરી આઇટમ કહીએ, બરાબર, કે જેમાં બ્રેડ્સ આવી ગયા, એમાં તમે એમ પણ કહી શકો કે કેક્સ છે, બેકરી આઇટમ છે કે જેની અંદરમાં ક્રીમનું પ્રમાણ વધારે છે, ઓકે, તો એ બધી વસ્તુઓ ચોક્કસ તમને હેરાનગતિ વધારે કરી શકે. સો આ સિવાય કોઈ પણ પ્રકારના જે વ્યસન છે, જે તમાકુ, સ્મોકિંગ, આલ્કોહોલ, એનાથી તો સદંતર દૂર જ રહેવું ખૂબ જરૂરી છે, કારણ કે એ કઈ રીતે તમારા હૃદયને કે બાકીના અવયવોને નુકસાન પહોંચાડે છે એ તમને ટાઈમ જ કહેશે. સર, ઘણા બધા લોકો એવું માને છે કે સોપારી ખાવાના કારણે લોહી પતલું થઈ જાય અને એને હેલ્ધી હેબિટ માની રહ્યા છે. આ વાત સાચી છે? સોપારી ખાવાથી લોહી પતલું થાય, પણ સોપારી ખાવાથી બીજી શું તકલીફો થાય એ વિશે બી એ લોકોએ જાણવું જોઈએ. સોપારી સાથે અને લોહીને કોઈ નિસ્બત નથી, બરાબર, એ ખૂબ ખોટી માન્યતા છે. સોપારીથી નુકસાન જ થાય છે, કોઈ પણ પ્રકારનો બેનિફિટ થતો નથી. અને એ મેં કીધું એ પ્રમાણે એની અંદરના તત્વો કેન્સરજનિક તત્વો છે. અને બીજું નિકોટિન નામનું પ્રોડક્ટ જે તમાકુને એમાંથી રિલીઝ થાય છે, એની અસર તો હૃદય ઉપર થાય જ છે, પણ બીજા શરીરના દરેક અવયવો પર થાય છે, જેમાં ખરાબ પ્રકારના રિઝલ્ટ આવી શકે છે અને દર્દી ખૂબ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. સર, આપણા ગુજરાતમાં સોપારી અને તંબાકુ એનું વ્યસન એ ઘણા બધા લોકોને ખૂબ વધારે જોવા મળે છે, તો એની હાર્ટ ઉપર કઈ રીતે અસર થાય છે એ ખાસ લોકોને સમજાવવું જોઈએ. સોપારી અને તમાકુ અથવા તો સ્મોકિંગ એ દર્દીઓને એવી મગજમાં એક મિથ છે કે અથવા તો એવી એક માન્યતા છે કે એનાથી ખાલી કેન્સર જ થાય, અથવા તો પેટનું કેન્સર થઈ શકે કે લંગ્સનું કેન્સર થઈ શકે. પણ એક ઇન્ડિયામાં પણ 2-3 સ્ટડી એવા થયા છે અને ફોરેનમાં બી થયા છે, જેમાં એવું જોવા મળ્યું છે કે સિમ્પલ સેવન તમાકુ કે
કોઈપણ પ્રકારના તમાકુમાં જેમ કે સ્મોકિંગ કે સોપારી કે કોઈપણ પ્રકારનું તમે એ સેવન કરો છો એનાથી હૃદયરોગનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળે છે. એનું ડાયરેક્ટ એફેક્શન એટલે થાય કારણ કે એ તમાકુને કારણે હૃદયની નળીઓની અંદરમાં જે કોલેસ્ટ્રોલનું થર જમા થાય છે એ વધારે ખરાબ પ્રકારનું બને છે. એ જે કોલેસ્ટ્રોલનો થર છે એ વધારે વીક પડી જાય છે. એની ઉપરનું લેયર છે એ ફાટવાની શક્યતા વધી જાય છે અને એની અંદરમાંથી જે તત્વો રિલીઝ થાય છે નિકોટીન કરીને, જે આપણને ખબર છે નિકોટીન કરીને તત્વ છે, એનાથી હૃદયની ધબકારાની અનિયમિતતા બી વધે છે અને જે પડ નબળું પડે છે એને ફાટવાની શક્યતા બી વધી જાય છે. ચા અને કોફીના નિયમિત બંધાણી હોય કોઈ વ્યક્તિ તો એને હૃદયરોગની કોઈ નુકસાન ખરું? જે દર્દીઓને હૃદયના ધબકારાની તકલીફ રહેતી હોય, અનિયમિત ધબકારા રહેતા હોય, એ લોકોએ બહુ સ્ટ્રોંગ કોફી કે જેને આપણે એસ્પ્રેસો કોફી કહીએ છીએ કે જે એકદમ ડાર્ક બ્રૂ થયેલી કોફી હોય એનાથી દૂર રહેવું જોઈએ. કારણ કે કેફીન એવી વસ્તુ છે કે જે હૃદયને સ્ટિમ્યુલેટ કરે છે અને એમાં બી જો ખાસ પ્રકારની એક કોઈ ઇલેક્ટ્રિકલ સર્કિટ એ દર્દીમાં ઇલેક્ટ્રિકલ સર્કિટને કારણે ધબકારા અનિયમિત થતા હોય તો એ કોફીને કારણે એમાં ખૂબ વધારો કરી શકે છે. સ્લીપની કેવી અસર થાય છે હૃદય ઉપર? સ્લીપિંગ પેટર્ન્સ ખરાબ હોય કે ઓછું ઊંઘવાના કારણે હૃદય ખરાબ થઈ શકે એવું ખરું? ચોક્કસ, આ બહુ જ અગત્યનો સવાલ છે. કારણ કે સ્લીપિંગ ડિસઓર્ડર ઘણા દર્દીઓ તમે જોયું હશે કે અથવા તો નોર્મલ ઇન્ડિવિજ્યુઅલની વાત કરું કે તમે બેઠા બેઠા સૂઈ જાય અથવા તો નસકોરા એટલા બધા બોલે કે એને આપણે વાત કરતા હોઈએ અને એ ભાઈ શ્રોતાની જેમ સાંભળતા હોય ને એ સૂતા હોય, તો એને કહેવાય સ્લીપ એપનિયા. આ એક પ્રકારનો એવો સ્લીપ ડિસઓર્ડર છે કે જે દર્દી જેનું મેદસ્વીપણું હોય અથવા ઓબેસિટી હોય, જે દર્દીને નસકોરા પુષ્કળ આવતા હોય, જે દર્દીનો અર્લી મોર્નિંગ જ્યારે ઉઠે ત્યારે માથું દુખતું હોય વધારે અથવા તો રાત્રે એ સફાળા જાગી જતા હોય, આ એક પ્રકારની એવી કન્ડિશન છે કે જેમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ શરીરમાં વધી જાય અને એના કારણે સડનલી દર્દીને રાત્રે ગૂંગળામણ થાય. કારણ કે એનું ઓક્સિજનનું લેવલ ખૂબ ઘટી ગયું હોય, 70% કે એના કરતાં બી ઓછું થઈ ગયું હોય, ત્યારે દર્દીને આમ એકદમ ફ્રેશ થવા માટે કે ગૂંગળામણથી દૂર થવા માટે એકદમ જાગી જવું પડે. અને કારણ કે એ વખતે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ખૂબ વધી ગયેલું હોય અને એને દૂર કરવા એને ઊંડા ઊંડા શ્વાસ લેવા પડે. કારણ કે જેટલા ઊંડા શ્વાસ લેશો એટલે કાર્બન ડાયોક્સાઇડને શરીરની બહાર કાઢશે અને જાગી જશે એટલે એના ઓક્સિજનનું પ્રમાણ થોડું ધીરે ધીરે ઇમ્પ્રૂવ થતું હશે. પણ આ ખરેખર રોગ છે સ્લીપ ડિસઓર્ડરનો અને એને કહેવાય ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા. અને એ જો પ્રોપર સ્લીપ સ્ટડી કરાવીને ડાયગ્નોસ થાય તો તમે હૃદયરોગને આવતા અટકાવી શકો છો. તમે કીધું એ પ્રમાણે કઈ રીતે એ હૃદયને અફેક્ટ કરે છે? એ હૃદયને 3 રીતે અફેક્ટ કરે છે. એક તો આ ડિસઓર્ડરને કારણે તમારું બ્લડ પ્રેશર કાબૂમાં નથી રહેતું, તમારા હૃદયના ધબકારા એ અનિયમિત થઈ શકે છે અથવા તો હૃદયની અંદરમાં ફેટનું પ્રમાણ, જેને અમે પેરિકાર્ડિયલ ફેટ સ્પેસ કહીએ છીએ, એ ફેટનું પ્રમાણ જમા થઈ શકે છે. આ 3 રીતે હૃદય અફેક્ટ થતું હોય છે. ઓછી ઊંઘ લેવાના કારણે જે લોકોને હવે ઘણાની લાઈફસ્ટાઈલ એટલી ખરાબ થઈ ગઈ હોય છે કે પછી જોબ ને એ બધા ઘણા બધા કારણો હોય છે, સ્ટ્રેસ પણ હોય છે, સોશિયલ મીડિયા પણ એક મોટું કારણ છે, એ બધાના કારણે એમને પૂરતી ઊંઘ થતી નથી. એના કારણે હાર્ટ નબળું પડી શકે? ચોક્કસ, કારણ કે પૂરતી ઊંઘ ના મળે એટલે અનિદ્રા જેવો ઓલમોસ્ટ રોગ થઈ જાય અને એના કારણે તમને જે મોર્નિંગ અવર્સમાં જે રિલેક્સ માઇન્ડ સાથે જે બ્લડ પ્રેશરની વધઘટ કે જે ભગવાને સર્કાડિયન રિધમ મૂકેલી છે એ રિધમથી તમે એનાથી ડિસ્ટર્બ થઈ જાઓ છો. એ પેટર્નને તમે બદલવાનો ટ્રાય કરો છો અથવા તો તમે અનિદ્રાને કારણે એ પેટર્નથી કમ્પ્લીટલી એની જે બેનિફિટ છે એનાથી દૂર થઈ જાઓ છો. એટલે શરીરમાં જે કેટેકોલેમાઇન્સ અથવા એ જે હોર્મોન્સ છે એને કારણે બ્લડ પ્રેશરમાં ખૂબ વધઘટ જોવા મળે છે. અને ઘણા એવા દર્દીઓ છે કે જે અમારી પાસે આવે અને અમે એમને પૂછીએ કે ભાઈ તમારી ઊંઘની પેટર્ન કેવી છે અને ખબર પડે તો એમાં મોટે ભાગે બીજું કોઈ રિસ્ક ફેક્ટર ના હોય પણ અનિદ્રા અથવા તો ઓછી સ્લીપને કારણે બ્લડ પ્રેશર રહેતું એવું બની શકે. બીજું સર, લાઈફસ્ટાઈલની આપણે વાત કરી જ રહ્યા છીએ તો ફૂડની ફોર એક્ઝામ્પલ ઘણા બધા લોકો એવું પણ કહે છે કે જે લોકો વીગન હોય છે કે પછી નોનવેજ ઓછું ખાતા હોય છે, બિલકુલ નથી ખાતા, એ લોકોની અંદર એ હાર્ટ એટેકનું રિસ્ક ઓછું હોય છે. આ વાત સાચી છે? એ એટલા માટે સાચી છે કારણ કે એ લોકોમાં સોલ્ટનું પ્રમાણ બી ઓછું હોય છે. તમે વેગન છો એટલે નેચરલી તમે શુગર અને એનાથી વ્હાઇટ્સ જેને કહીએ સોલ્ટ અને શુગર એ બધાથી તમે ઓલમોસ્ટ દૂર રહો છો અને બાય એન્ડ લાર્જ તમે વધારે હેલ્ધી ફૂડ લો છો. જે કુક ફૂડ છે, જે વેજીટેબલના ફોર્મમાં વધારે છે અને એના કારણે તમને એનો બેનિફિટ મળે છે. અને મોટે ભાગે ફૂડનો પોર્શનનું બી એટલું જ ઇમ્પોર્ટન્સ છે. એટલે જ્યારે આપણે જમતા હોઈએ ત્યારે જમવામાં જે પણ આપણી થાળીમાં હોય એમાં પ્રોટીનનું પ્રમાણ સૌથી વધારે, પછી ફેટ આવે અને પછી કાર્બોહાઈડ્રેટ આવે.
એટલે પ્રોટીનની સાથે તમે સેલાડ્સ લો, ફ્રૂટ્સ લો, એના પછી તમે પ્રોટીન એટલે કઠોળ છે કે દાળ છે કે એ રીતે લો. એના પછી તમે કંઈક માઇલ્ડ ફેટના ફોર્મમાં જે તમારા શાકભાજીમાં કે એમાં જે ઘી તેલ મીઠું પડ્યું હોય જેનાથી તમે લેતા હો એ લઈ શકો. અને પછી આવે છે કાર્બોહાઈડ્રેટ. એટલે બાય એન્ડ લાર્જ જો તમે લો કાર્બ ડાયટ લો, લો ફેટ ડાયટ લો અને હાઈ પ્રોટીન ડાયટ લો, હાઈ ફાઇબર ડાયટ લો, તો તમે ચોક્કસ મહદઅંશે ઘણા બધા રોગને રોકી શકો છો. એકલો હૃદય રોગ નહીં, બીજા ઘણા બધા રોગમાં તમે આમાં આ પ્રકારના ફૂડથી મદદ મળી શકે છે. સર, પ્રોસેસ્ડ ફૂડ આજકાલ ખૂબ ખવાઈ રહ્યું છે, એની હાર્ટ ઉપર ખરાબ અસર થતી હોય છે? 100%. પ્રિઝર્વેટિવ અને પ્રોસેસ ફૂડ આ બંને વસ્તુ એવી છે કે જેની અંદરમાં ડાયરેક્ટ ઇફેક્ટ હૃદયની નળીઓમાં અથવા તો શરીરની કોઈ પણ નળીઓમાં જ્યાં કોલેસ્ટ્રોલનું થર છે ત્યાં થઈ શકે. તમે જોયું હશે કે ઘણી જ બધી જગ્યાએ અત્યારના લોકો ફાસ્ટ ફૂડ ખાય છે. ડીપ ફ્રાય કરેલી આઇટમ હોય ને તરત ફૂડ ઇઝ રેડી અને તમે કન્ઝ્યુમ કરી લીધું. અને એમાં જો આ પ્રોસેસ ફૂડ એડ થાય કે પ્રિઝર્વેટિવવાળું ફૂડ એડ થાય તો એ ડેફિનેટલી હૃદયની નળીઓની અંદરમાં કોલેસ્ટ્રોલના થરને ઓર વધારે છે અને એને વધારે વીક પાડી દે છે, જેથી કરીને એ ફાટવાની શક્યતા વધી જાય છે. બીજું, બેકરી આઇટમ્સમાં ઘણી બધી બ્રેડ્સ પણ એવી વેચાતી હોય છે ને એવું એના ઉપર લેબલ હોય છે કે હાર્ટ માટે હેલ્ધી છે. આ વાત સાચી છે? એટલે જે બ્રેડની અંદરમાં મેદો આવે છે, જેમાં કાર્બોહાઈડ્રેટ આવે મેક્સિમમ, એ બ્રેડથી ચોક્કસ દૂર રહેવું જોઈએ. થોડુંક વ્હીટ બ્રેડ અથવા તો મલ્ટીગ્રેન બ્રેડ આવે છે, એ ચોક્કસ હું એવું કહીશ કે બ્રેડ જો તમારે લેવી જોઈએ અથવા કન્ઝ્યુમ જ કરવી હોય તો મલ્ટીગ્રેન લો, જે વધારે હેલ્ધી છે. કોઈના પરિવારમાં એક હૃદયરોગનું દર્દી છે તો એ વ્યક્તિએ ઘરે કઈ દવાઓ રાખવી જોઈએ કે જેથી ઇમરજન્સીના સમયે એમને મદદ કરી શકાય? હૃદયરોગના જે દર્દી હોય અને એનું ડાયગ્નોસિસ થઈ ગયેલું હોય હૃદયરોગનું, તો એને તો રેગ્યુલર દર્દી જે દવા ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ કરેલી હોય અથવા કાર્ડિયોલોજીસ્ટે પ્રિસ્ક્રાઇબ કરેલી હોય એ તો લેવી જ જોઈએ, એ તો રાખવી જ જોઈએ. બરાબર. ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે સપોઝ હૃદયની કોઈ તકલીફ થાય ત્યારે ઇમરજન્સીમાં કંઈક જરૂર પડે તો કઈ દવા લેવી જોઈએ. તો એવી દવામાં આવે છે એસ્પિરિન અથવા ડિસ્પિરિન, જેને પાણીમાં ઓગાળીને તરત તમે લઈ શકો, પ્રોવાઇડેડ એને દુખાવો છાતીમાં જે થતો હોય એ હૃદયનો હોય. બીજી દર્દીને એક ખૂબ સારી દવા આવે છે જેને કહેવાય સ્ટેટિન અથવા કોલેસ્ટ્રોલ રિડ્યુસિંગ ડ્રગ. એ સ્ટેટિન નામની દવા એ ચોક્કસ લેવી જોઈએ, કારણ કે એ દવાથી કોલેસ્ટ્રોલના થરને તો તમે સ્ટેબિલાઇઝ કરી જ શકો છો, પણ એ થરને ફાટતા અટકાવી શકો છો. એની અંદરના સેલ્સ અથવા તો એની અંદરમાં જે ફેટ જમા થયું છે એને તમે મહદઅંશે ડાઉન કરી શકો છો. એટલે નળીને તમે વધારે કોમ્પ્લાયન્ટ બનાવી શકો છો. એટલે નળીની અંદરની જે સ્થિતિસ્થાપકતા છે એને તમે ડેફિનેટલી ખરાબ નથી થવા દેતા. એટલે આ બે દવા ચોક્કસ રાખવી જોઈએ. અને ઇમરજન્સીમાં જ્યારે પણ એમ લાગે કે આ દુખાવો છે તો આ બે દવાને લઈ અને તમારા નજીકના ડૉક્ટર પાસે અથવા તો તમારા જે પણ ડૉક્ટર, જે ટ્રીટિંગ ડૉક્ટર હોય એને ચોક્કસ જાણ કરીને એની સારવાર કરાવવી જોઈએ. ઘણા બધા લોકો સોર્બિટ્રેટ ઘરે રાખતા હોય છે જી, અને પછી જ્યારે પણ ઇમરજન્સીની સિચ્યુએશનમાં એ પેશન્ટને આપી દેતા હોય છે. આવું કરી શકાય અથવા તો કયા લોકોએ સોર્બિટ્રેટ ના જ લેવી જોઈએ? સોર્બિટ્રેટ એક એવી દવા છે જે ડબલ એજેડ સ્વોર્ડ છે, એટલે બે ધારી તલવાર કહેવાય. જે દર્દીઓને હૃદયનો એટેક હોય એ નાની દિવાલનો હોય, જેને અમે ઇન્ફિરિયર વોલ એમઆઈ કહીએ અથવા માઇકલ ઇન્ફાર્ક્શન કહીએ, એ દર્દીમાં જો સોર્બિટ્રેટ ભૂલમાંથી લેવાઈ ગઈ તો બ્લડ પ્રેશર જે હશે એના કરતાં પણ સડનલી ફોલ થવાની શક્યતા રહે અને દર્દી જે અત્યારના જોખમ છે એના કરતાં પણ કદાચ જોખમ વધી જાય એવું પણ બને. એટલે અમુક કન્ડિશન એવી છે કે જેમાં સોર્બિટ્રેટ ચોક્કસ ના લેવી જોઈએ. બરાબર. એટલે એવી કઈ કન્ડિશન છે કે જેમાં સોર્બિટ્રેટ લઈ શકાય? તો એ દર્દી કે જેને ઓલરેડી એના હૃદયની નળીઓ વિશે ખબર છે, હૃદયની નળીઓના બ્લોકેજ વિશે ખબર છે, અથવા તો જેની બાયપાસ થઈ ગયેલી છે, અથવા એન્જિયોપ્લાસ્ટી થઈ ગયેલી છે અને નળીની અંદરમાં કોઈક સારવારને કારણે તમે રેગ્યુલર દવા લો છો અને કંઈક તકલીફ થાય છે, તો એ વખતે તમારે અડધી જીભ નીચે સોર્બિટ્રેટ તમે મૂકો. એવું તમે દર 5 કે 7 મિનિટે 1 કે 2 વાર કરી શકો, પણ એ વખતે તમારે તમારા નજીકના ડૉક્ટરને અથવા તો તમારા જે ટ્રીટિંગ ડૉક્ટર છે એને તો એટલીસ્ટ જાણ કરીને આગળ સારવાર અથવા તો એટલીસ્ટ તપાસ તો કરાવી જ લેવી જોઈએ કે આ દુખાવો કંઈક તકલીફ વધારી તો નહીં દે ને. બરાબર. સોર્બિટ્રેટથી દુખાવો મટતો હોય એનો મતલબ જ એ કે એ દુખાવો હૃદયનો હશે. પણ મેં કીધું એ પ્રમાણે જો નાની નળીનો એટેક હોય અથવા તો જમણી સાઈડની નળીનો એટેક હોય અથવા નાની દિવાલનો એટેક હોય અને એમાં જો સોર્બિટ્રેટ લેવાઈ ગઈ તો તમારું બ્લડ પ્રેશર સડનલી ફોલ બી થઈ શકે છે અને એ વખતે તમને ઇમરજન્સી બી ઊભી થઈ શકે છે. બરાબર.
એટલે એ જાણવું બહુ જરૂરી છે. સર, ઘણી બધી દવાઓ પણ એવી હોય છે જે ડૉક્ટર કહેતા હોય છે કે હૃદય રોગના દર્દીએ ના લેવી જોઈએ. ફોર એક્ઝામ્પલ વાયગ્રા છે. તો એવી કઈ કઈ બીજી દવાઓ છે કે જે હૃદય રોગના દર્દીએ ખાસ ન લેવી જોઈએ અને એનાથી એમને નુકસાન થઈ શકે છે? હૃદયરોગના દર્દીને દવાઓ નુકસાન એવી જ કરે છે જ્યારે જે હૃદયરોગના દર્દીને જે દવા ચાલતી હોય એની સાથે બીજી દવા કંઈક આડઅસર ઊભી કરતી હોય. બરાબર. એને ડ્રગ ઇન્ટરેક્શન કહેવાય. યસ. તો એવા દર્દીઓએ દવા એ ના લેવી જોઈએ. તમે જે વાયગ્રા વિશે કીધું એ બાય એન્ડ લાર્જ ઇરેક્ટાઇલ ડિસફંક્શન અથવા સેક્સ્યુઅલ ડિસફંક્શન માટે વપરાતી દવા છે. યસ. જ્યારે દર્દીને નાઇટ્રેટ્સ ગ્રુપ, જેમ કે તમે સોર્બિટ્રેટની વાત કરી, એ નાઇટ્રેટ ગ્રુપ ઓફ ડ્રગ્સ કહેવાય. ઓકે. એની સાથે તમારે વાયગ્રા દવા ના લેવાય, બરાબર. કારણ કે એ સડનલી બીપીને ફોલ કરી શકે. અમુક દવા એવી છે કે જે એક દવા બીજી દવાની આડઅસરને વધારતી હોય. ઓકે. એમાં ડિજોક્સિન નામની દવા આવે છે, બ્લડ થિનર જે છે એમાં વોર્ફેરિન નામની દવા આવે છે. આ બધી દવાઓ એવી છે કે જે બીજી દવા સાથે, ઇવન ફૂડ સાથે બી એની ઇન્ટરેક્શન હોય, ઓકે. કે એમાં લોહી વધારે પડતું પાતળું કરી નાખે અથવા તો એક દવા બીજી દવાની અસરને વધારે તો એ દવાની આડઅસર થવાની શક્યતા વધારે. એટલે કોઈ પણ દર્દીએ જો હૃદયરોગની દવા ચાલતી હોય તો કોઈ પણ બીજી દવા લો એના માટે ડૉક્ટરને પૂછવું જોઈએ. બહુ જ કોમનલી એક દવા લોકો લઈ લેતા હોય છે દુખાવાની, જેને અમે એનેસિડ્સ ગ્રુપ ઓફ ડ્રગ્સ કહીએ. બરાબર. હું દવાનું નામ એક બે લઈશ કે બહુ જ વપરાતી આપણા ઘરમાં રોજિંદા જીવનમાં બી દરેકને ખબર હોય, કોમ્બીફ્લામ કે ડેન-એમઆર કે ડેન-પી કે હાઇફેનેક, આ બધી એનેસિડ્સ ગ્રુપ ઓફ ડ્રગ્સ છે અથવા પેઇન કિલર્સ છે. બરાબર. એ દવાઓ હૃદયની સાથે સાથે કિડનીને બી ડેમેજ કરે છે, બ્લડ પ્રેશરને બી વધારે છે. એટલે આ દવાનું સેવન બાય એન્ડ લાર્જ પોતાના ડૉક્ટરને કે તમારા હૃદયના ડૉક્ટરને પૂછીને પછી જ કરવું જોઈએ. અચ્છા, એટલે આ જે લોકો આડેધડ દવાઓ લેતા હોય છે એના માટે અલાર્મિંગ વસ્તુ છે કે Definitely. કોઈ પણ દવા એમનામ જાતે જ લઈ લેવી એના કરતાં એક વખત ડૉક્ટરને પૂછીને લેવી એ તમારા જ સેફટી માટે છે. આપણી જે ચર્ચા છે એમાં જ એક વસ્તુ આવી કે ઘણા બધા લોકો એવું માને છે કે હૃદય રોગ થયા પછી એમની સેક્સ્યુઅલ લાઈફ ઉપર મોટી અસર થતી હોય છે. આ વાત સાચી છે? પહેલાં અમુક ફ્યુ વીક્સ સુધી એવું બની શકે, પછી તમે જે મેડિસિન છે કે જે કદાચ એ સેક્સ્યુઅલ ડિસફંક્શનમાં કે એમાં એમને તકલીફ કરાવતી હોય, એ મેડિસિનમાં જો એટેકને કારણે એની જરૂર હોય તો એ દવા લેવી વધારે જરૂરી છે. એટલે એ દવાને એની અવેજીમાં કોઈ બીજી દવા જો તમે લઈ શકતા હો તો તમે એ દર્દીને સલાહ આપી શકો છો. પણ બાય એન્ડ લાર્જ એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ કે હૃદયરોગના દર્દી જે હોય એને જો પ્રોપર સારવાર મળી જાય, એ મળી ગયા પછી ડૉક્ટરના કન્સલ્ટેશન સાથે એ પ્રકારની એક્ટિવિટીમાં એ ભાગ લઈ શકે છે. બીજી એક મિથ સમાજમાં એ પણ છે કે એક વખત જો હૃદય રોગની દવા શરૂ થઈ ગઈ તો ત્યાર પછી બીપીની દવા એક વખત જો શરૂ થઈ ગઈ તો ત્યાર પછીથી ક્યારેય બંધ નહીં કરી શકાય. આ વાત સાચી છે? બીપીની દવા ક્યારે બંધ ના થઈ શકાય એ એક બ્લેન્કેટ સ્ટેટમેન્ટ જેવું છે. ક્યારે તમે એ દવા ચાલુ કરો છો ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અચ્છા. તમને ખબર છે કે જ્યારે બ્લડ પ્રેશર તમારી પાસે દર્દી આવ્યું ત્યારે ઓલરેડી સ્ટેજ 1થી અબવ જતું રહ્યું છે, સ્ટેજ 2માં આવે છે, તો પછી એ દર્દીને ચોક્કસ બ્લડ પ્રેશરની દવાની રિક્વાયરમેન્ટ આવશે જ. પણ જે દર્દીનું બ્લડ પ્રેશર બહુ જ લેબાઇલ છે કે કોઈક વખતે વધે છે, કોઈક વખતે ઘટે છે, કોઈક વખતે એકદમ નોર્મલ રહે છે, તો અમે એવા દર્દીઓમાં ABPM નામની એક તપાસ કરાવીએ છીએ જેને કહેવાય એમ્બ્યુલેટરી બીપી મોનિટરિંગ. બરાબર. આ એક પ્રકારની એવી ડિવાઇસ છે કે જે 24 કલાક માટે બીપીનું ઓટોમેટિક રેકોર્ડિંગ કરે છે. ડ્યુરિંગ નાઇટ ટાઈમ બી એનું રેકોર્ડિંગ થાય, મોર્નિંગમાં બી થાય, એમના કામમાં બી થાય, આપણે વાતો કરીએ છીએ એ વખતે બી થતું હોય, એના કામમાં બી થઈ શકતું હોય. અને એ દરમિયાનમાં જે એના રીડિંગ આવે એના પરથી નક્કી થાય કે ખરેખર એને બ્લડ પ્રેશરની દવાની જરૂર છે કે નહીં. એની સાથે સાથે અમુક દર્દી થેરાપ્યુટિક લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરતું હોય, મતલબ પ્રોપર એક્સરસાઇઝ કરતું હોય, ડાયટ વ્યવસ્થિત લેતું હોય, એક્સરસાઇઝની સાથે સાથે હેલ્ધી ફૂડ હેબિટ્સની સાથે સાથે એના ફ્રૂટ્સનું પ્રમાણ બી વધારે હોય, તો એવા દર્દીઓમાં લગભગ એવું કહી શકાય કે 3 થી 5 મિલીમીટર ઓફ મર્ક્યુરી બ્લડ પ્રેશર રિડક્શન થઈ શકે છે. અચ્છા. એટલે સે ફોર એક્ઝામ્પલ ડેફિનેશનની વાત કરીએ તો એવું કહેવાય કે બ્લડ પ્રેશર કોને કહેવું, તો 140/90 મિલીમીટર ઓફ મર્ક્યુરી બ્લડ પ્રેશર જેને હોય અથવા રહેતું હોય એને હાઈ બ્લડ પ્રેશર કહેવાય. બરાબર. પણ જે દર્દીનું બ્લડ પ્રેશર 136/89 રહે છે કે 88 રહે છે તો એને પ્રી હાઇપરટેન્શન કહેવાય. ઓકે. તો એવા દર્દીઓને એકદમથી દવા ચાલુ કરવી એના કરતાં એને પહેલાં થેરાપ્યુટિક લાઇફસ્ટાઇલ ચેન્જીસ માટે એનરોલ કરીએ, એનું ABPM કરીને નક્કી કરીએ કે ખરેખર એને બ્લડ પ્રેશર રહે છે કે નહીં, એની બાકીના કોમોર્બિડિટી ચેક કરીએ કે જેમાં કોલેસ્ટ્રોલ છે કે નહીં, તમાકુની હેબિટ છે કે નહીં, કે આલ્કોહોલ લે છે કે નહીં,
એ ડાયાબિટીસ છે કે નહીં, આ બધાને સુધારવાથી પણ કદાચ કંટ્રોલમાં એનાથી ડેફિનેટલી તમે કંટ્રોલમાં લાવી શકો. એટલે કોમ્પ્રિહેન્સિવલી ટૂંકમાં દર્દીને તમારે જોઈને નિર્ણય લેવો જોઈએ. કાર્ડિયાક રિહેબિલિટેશનની એક વાત છે, હમ. એક એવો કોન્સેપ્ટ ચાલે છે, તો એના વિશે તમે શું કહેશો? કાર્ડિયાક રિહેબિલિટેશન શું છે? કાર્ડિયાક રિહેબિલિટેશન એ એટલો બધો ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ છે આઈ વુડ સે કે એ બહુ જ અંડર એક્સપ્લોર્ડ અથવા તો અંડર યુટિલાઇઝ રહ્યો છે અત્યાર સુધી. કાર્ડિયાક રિહેબિલિટેશન એક પ્રકારનો એવો એક્સરસાઇઝ પ્રોગ્રામ છે કે જે દર્દીને કંઈક હૃદયરોગની તકલીફ થઈ, એમાં હાર્ટ ફેલ્યોર થયું કે એને મલ્ટિપલ સ્ટેન્ટ્સ મુકાયા કે બાયપાસ થયું કે હૃદય નબળું છે, એ હૃદયને તમે કઈ રીતે ફરી કાર્યક્ષમ કરી શકો એના માટેનું એક સ્ટ્રક્ચર્ડ ફોર્મમાં એક્સરસાઇઝ મોડ્યુલ છે. એનો ડાયટ છે પ્રોપર, એનું કન્સલ્ટેશન થાય છે સાયકોલોજીસ્ટથી, સાયકિયાટ્રિસ્ટથી, એનું ફિઝિયોથેરાપીના અથવા કાર્ડિયોથેરાપિસ્ટના ગાઈડન્સથી એનું પ્રોપર એક્સરસાઇઝ મોડ્યુલ થાય છે. અને એની સાથે સાથે કાર્ડિયોલોજિસ્ટ અને બાકીના જેટલા બી એના રિક્વાયરમેન્ટ એના જે ફેમિલી મેમ્બર્સ છે એ બધાનું એક કાઉન્સેલિંગ થાય છે. અને એની સાથે તમે દર્દીને જો સારું એટમોસ્ફિયર ક્રિએટ કરો અને એના ફેમિલીને સપોર્ટ એને મળે તો તમે એ રિહેબિલિટેશનના પ્રોગ્રામથી દર્દીની લેવલ ઓફ એક્ટિવિટીને ઘણી ઇમ્પ્રૂવ કરી શકો છો. સર, આપણે દર્શકોને એ જણાવવું છે કે 5 એવા લાઇફસ્ટાઇલ રિલેટેડ ફેરફારો કે જે કરવાથી હાર્ટ ડિસીઝીસ હંમેશ માટે દૂર જ રહે. હંમેશ માટે દૂર જ રહે એના માટેના જે સૂચન જે છે એમાં સૌથી પહેલું છે કે વ્યસનથી મુક્તિ. ઓકે. તમાકુ, સ્મોકિંગ, આલ્કોહોલ એનાથી સદંતર મુક્તિ. બરાબર. સેકન્ડ છે સારી ઊંઘ. યસ. 6 થી 8 કલાકની રોજની ઊંઘ, સાઉન્ડ સ્લીપ એ બહુ જરૂરી છે. ત્રીજો છે કસરત અથવા વ્યાયામ, કે જેમાં મેં કીધું એ પ્રમાણે 40 મિનિટ અ ડે 5 days a week ઓર 150 મિનિટ્સ અ વીક. બરાબર. પછી એ ચાલવું, જોગિંગ કરવું કે સ્વિમિંગ કરવું કોઈ પણ હોઈ શકે. ઓકે. આ ઉપરાંત છે હેલ્ધી ફૂડ. યસ. હેલ્ધી ફૂડમાં આવે છે ગ્રીન લીફી વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ. બરાબર. એ જો તમારા રૂટીન ડે ટુ ડે દિનચર્યામાં એ આવી જાય, એની સાથે તમે કઠોળ અને ફાઇબર એડ કરો તો એ ચોક્કસ તમને ઉપયોગમાં લાવી શકે છે. અને 5મી વસ્તુ છે નો યોર રિસ્ક ફેક્ટર્સ. એટલે રિસ્ક ફેક્ટર એટલે કયા? તો બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલનું પ્રમાણ તમને કેટલું છે, ઓબેસિટી છે કે નહીં, બીજા સ્ટ્રેસ ફેક્ટર છે કે નહીં. અને એના માટે એને દૂર કરવા માટે તમે યોગા અને મેડિટેશન કરો. જો આટલું તમે કરશો તો બાય એન્ડ લાર્જ તમે હૃદયરોગને રોકી શકો છો. અને એના માટે એક વધારાની ઇમ્પોર્ટન્ટ વાત હું કહેવા માગીશ કે દરેક દર્દીને અથવા દરેક વ્યક્તિને એમના પોતાના બોડીના અમુક પેરામીટર્સ ખબર હોવી જોઈએ. કે ભાઈ મારું હાર્ટ રેટ કેટલું હોય તો એ સારું કહેવાય, તો 60 થી 80 પર મિનિટ. બરાબર. મારું બ્લડ પ્રેશર કેટલું હોય તો એ સારું કહેવાય, તો 130-80 મિલીમીટર ઓફ મર્ક્યુરીથી ઓછું. ઓકે. મારું ખરાબ કોલેસ્ટ્રોલ કેટલું હોય તો એ સારું કહેવાય, તો એ 70થી ઓછું. ઓકે. મારું શુગર કેટલું હોય તો એ સારું કહેવાય, તો ભૂખ્યા પેટનું શુગર 110 કરતાં ઓછું. બરાબર. મારું 3 મહિનાનું એવરેજ શુગર કેટલું હોય તો એ સારું કહેવાય, તો એ 6.5% કરતાં ઓછું. ઓકે. બ્લડ પ્રેશરની સાથે સાથે મારે કેટલા કલાકની ઊંઘ હોવી જોઈએ, તે 6 થી 8 કલાક પર ડે. હું કેટલું સોલ્ટ લઈ શકું, તો 3 થી 4 ગ્રામ પર ડે. બરાબર. જો આટલી બી ખબર હોય આપણે તો બાય એન્ડ લાર્જ તમે એવું કહી શકો કે તમે સારી અને હેલ્ધી લાઈફ જીવી શકો. બહુ સરસ. એટલે આ બધા પેરામીટર છે એ એટલા તમે મેન્ટેન કરો તો કદાચ ફેમિલી હિસ્ટ્રી હોય કે એવું કંઈ હોય તો પણ તમે હાર્ટ ડિસીઝીસથી બચી શકો છો. થેન્ક યુ સર. આજનો જે પોડકાસ્ટ છે એ આપણા એવા દર્શકો કે જે ગામડામાં બેસીને પણ આ માહિતી મેળવવા માંગતા હોય પણ ડૉક્ટર પાસે કદાચ જઈ ન શકતા હોય એમના માટે ખૂબ મદદરૂપ રહેશે. અને સાથે સાથે ઘણા બધા દર્દીઓ માટે પણ મદદરૂપ બનશે, કારણ કે ઘણી એવી બાબતો છે કે જેને ઇગ્નોર કરતા હશે કે એની અવગણના કરતા હશે. એટલે વી આર થેન્કફુલ ટુ યુ કે તમે અમને આટલી બધી રસપ્રદ માહિતી આપી. અને હાર્ટને સમજવા માટે તમે જેટલી ડિટેલમાં માહિતી આપી છે એ અમારા દર્શકોને પણ ખૂબ મદદરૂપ બનશે એવી આશા છે. આપણે ફરીથી એક વખત મળીશું અને એમાં આપણે હાર્ટને રિલેટેડ જે સર્જરીઝ છે એની વાત કરીશું અને એમાં ડિટેલમાં સમજીશું કે નવા જમાનામાં કયા પ્રકારની એવી સર્જરીઓ આવી ગઈ છે અને કેટલું બધું ઇનોવેશન થઈ ગયું છે, એઆઈ કેવી રીતે મદદરૂપ બની શકે છે, એ બધી ચર્ચા કરવા માટે અમે તમને ફરીથી એક વખત ઇન્વાઇટ કરીશું. અને અમને આશા છે કે આપણા દર્શકો એમાં પણ ઘણી બધી માહિતી મેળવી શકશે. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ ફોર ધીસ ઓપોર્ચ્યુનિટી. થેન્ક યુ સો મચ.